ॐ नारायणः परो व्यक्ताद् ॐ नारायणः परो व्यक्ताद् अण्डमव्यक्तसम्भवम् अण्डमव्यक्तसम्भवम् अण्डस्यान्तस्त्विमे लोकाः अण्डस्यान्तस्त्विमे लोकाः सप्तद्वीपा च मेदिनी अर्जुन उवाच एवं सततयुक्ताये भक्तास्त्वां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तम् तेषां के योगवित्तमाः श्रीभगवानुवाच मय्यावेश्य मनो ये माम् नित्ययुक्ता उपासते श्रद्धया परयोपेताः ते मे युक्ततमामताः ये त्वक्षरमनिर्देश्यम् अव्यक्तं पर्युपासते सर्वत्र गमचिन्त्यं च कूटस्थमचलं ध्रुवम् सन्नियम्येन्द्रियग्रामम् सर्वत्र समबुद्धयः ते प्राप्नुवन्ति मामेव सर्वभूतहिते रताः मयि आवेश्य मनोयमां नित्ययुक्ताः उपासते मयि विश्वरूपे परमेश्वरे मन आवेश्य मन समाधाय विश्वरूप परमेश्वरमात् पदा नमन ने एकाग्र करने भक्ताः संतः हमारा भक्त जे छे एवा नित्ययुक्ताः सतत महारामात् जुड़ायला स योगेश्वराणाम अधीश्वरम सर्वज्ञम विमुक्त रागादि क्लेश तिमिर निमित्त तिमिर दृष्टिम तो हूँ जे सर्वज्ञ छू सर्वशक्तिमान छू सर्व राग देश रहित छू सर्व रीते निर्दोष छू भगवान के जे सर्व रीते निर्दोष छू कोई राग द्वेष कोई प्रकार दोष से रहित छू एवं हूँ परमेश्वर तो करो सर्वज्ञ पण करो साथ सर्व राग द्वेष सर्व दोष से रहित सर्व योगियों पण अधीश्वर एवं मारा मा नित्य युक्ता हा तो नित्य युक्ता अर्थात सर्व जे आगे क्या मारू जे मारे मारे कर्म करता हो मने जीवन ध्येय मानता हो महाराज भक्त हो ए नित्य युक्ता हा सतत मारा मा जिन को रत रहेला माम उपासते जे लोग मारी अर्थ उपासना करे छे मारू ध्यान करे छे उपासना करे छे मारू अनुसंधान करे छे श्रद्धया परया उपेता हा ये जी उपासना थाय जे पण परम श्रद्धा पूर्वक थाय छे ते में युक्त तमामता हा हे अर्जुन मार अभिप्राय मा ए श्रेष्ठ योगी छे अर्थात श्रेष्ठ भक्त छे ये तो त्यारे बीजा बेला छे कि मित्रे युक्त तमाह न भवंती भगवान स्वयं अर्थ एवं करवानो कि आपना जे निर्गुण आपनो जे पारमार्थिक स्वरूप छे एनु अनुसंधान करना जे आपना भक्तो छे आम विवेक छोड़ामी भगवान शंकराचार्य भक्ति व्याख्या करे स्वस्वरूपानुसंधानम भक्ति रित्य भिधीयते श्रेष्ठ भक्ति कहे स्वस्वरूपानुसंधानम पोताना स्वरूप नु सतत अनुसंधान आत्मतत्वानुसंधानम आत्मतत्व नु सतत अनुसंधान ये श्रेष्ठ भक्ति भक्ति में हमेशा अनुसंधान थतु जाय जेने माटे मने प्रेम होय जेनु भक्त होय अनुसंधान थतु जाय पे अनुसंधान स्वस्वरूप आत्मस्वरूप नु जर अनुसंधान ना रूप में जर परिणत होय ये सर्वश्रेष्ठ भक्ति बने એટલે એ તો અક્ષરમ અનિર્દેશ્યમ અવ્યક્તમ પરિપાસતે એ તો શ્રેષ્ઠ ભક્તો છે જ
કારણ કે એ પરમાત્માનું આત્મ સ્વરૂપ અનુસંધાન કરતા હોય છે. તો અક્ષર એટલે જ પરમ બ્રહ્મ, અક્ષરમ બ્રહ્મ પરમમ, અક્ષર એટલે અવિનાશી જે પરમ બ્રહ્મ, એનું અનુસંધાન કરનારા જે મારા ભક્તો છે તો શ્રેષ્ઠ છે જ. પણ એમના માટે મારે કંઈક કહેવાનું છે, એ ભક્તો માટે મારે કશું કહેવાનું છે. એ દ્રષ્ટિએ મેં તને કહ્યું કે મારા સગુણ, મારા ગુણ સહિત કે સોપાધિક રૂપનું અનુસંધાન કરનારા શ્રેષ્ઠ છે. એ મેં એટલા માટે કહ્યું કે આજે નિરુપાધિક કે પારમાધિક સ્વરૂપનું અનુસંધાન કરનારા ભક્તો વિશે કંઈક કહેવાનું છે, એટલે એમને વધારે મુશ્કેલી કે ક્લેશ રહેલો છે. એ એ દ્રષ્ટિએ મેં કહ્યું કે પેલા ભક્તો શ્રેષ્ઠ છે. તો ચાલો આ ત્રીજો શ્લોક છે એનું ભાષ્ય, એનું ભાષ્ય વાંચો. ये त्वक्षरम निर्देश्यम अव्यक्तम अव्यक्त्वा अव्यक्तत्वाद अशब्दगोचरमिति न निर्देष्टुं शक्यते अतः अनिर्देश्यम अव्यक्तम न केनापि प्रमाणेन व्यज्यते इत्यव्यक्तं पर्युपासते परि समन्तात् उपासते उपासनं नाम यथा शास्त्रं उपास्यस्य अर्थस्य विषयीकरणेन सामिप्यं उपगम्य तैलधारावत् समान प्रत्यय प्रवाहेण दीर्घकालं यदासनं तदुपासनं आचक्षते. ये तो अक्षरम, अक्षर अर्थात अविनाशी परमात्मा जो अनिर्देश्य छे, अव्यक्त छे, अव्यक्तत्वात् अनिर्देश्यम. कारण के भगवान एटले परमात्मा अव्यक्त छे. વ્યક્ત કોને કહેવાય? યદ્ધિ કરણ એ તો વ્યક્ત. આગળ સમજાવવામાં આવ્યું ન કેનાભી પ્રમાણે વ્યજ્યતે, જે કોઈ આપણે ઇન્દ્રિયોનો જ્ઞાનનો વિષય બને એને વ્યક્ત કહેવામાં આવે છે, અને તેથી જે કોઈ પણ ઇન્દ્રિયના જ્ઞાનનો વિષય ન બને એને અવ્યક્ત કહેવામાં આવે છે. અવ્યક્ત હોવાના કારણે અર્થાત કોઈ રીતે ઇન્દ્રિયના જ્ઞાનનો વિષય ન બને, અને તેનું વર્ણન કેમ થઈ શકે? તેનું જ વર્ણન કરી શકાય આપણાથી જે કોઈક રીતે આપણું જોયેલું જાણેલું હોય, અને તેવું જ બને જ્યારે એનામાં કોઈ પ્રકારની વિશેષતા હોય ત્યારે. એટલે જાતિ ક્રિયા ગુણ સંબંધ એવું કોઈ પ્રકારની વિશેષતા કોઈ પદાર્થમાં હોય ત્યારે જ ઇન્દ્રિય જ્ઞાનનો વિષય બને, અને ત્યારે જ એ શબ્દથી વર્ણન માટે ઉપલબ્ધ હોય. એવું કશું નિર્વિશેષનો અર્થ એ કે એને જાતિ પણ નથી, ક્રિયા પણ નથી, એટલે બ્રહ્મ ગુણ પણ નથી, સંબંધ નથી, કોઈ પ્રકારનો વિશેષ છે જ નહીં. પકડી જ ના શકાય. સંબંધ હોય તો તમે કંઈ સંબંધની પકડો, ગુણ હોય તો કોઈ રીતે, પણ કોઈ પ્રકારનો વિશેષ વિશેષણ છે જ નહીં એનામાં. એવું અને શબ્દથી આપણે પકડતા હોઈએ છીએ, આપણે ઇન્દ્રિયોથી વસ્તુને પકડતા હોઈએ છીએ, એટલે આપણી આંખોથી રૂપરંગને પકડીએ છીએ, આપણે આ કાનથી આપણે શબ્દને પકડીએ છીએ, ઇન્દ્રિયોથી પકડીએ, તેમ શબ્દથી પણ વસ્તુને પકડીએ. શબ્દથી જ્યારે વસ્તુનું વર્ણન કરે તેને પકડી કહેવાય, જે કશાની પકડમાં આવે જ નહીં. ઇન્દ્રિયોની પકડમાં પણ ના આવે, શબ્દની પકડમાં પણ ના આવે, મનની પણ પકડમાં ના આવે. એટલે આ પ્રકારનું જે અક્ષરમ પર્યુપાસતે, ઉપાસના શબ્દનો અર્થ સમજાવ્યો કે ઉપાસ્યસ્ય અર્થસ્ય વિષયકરણે સામીપ અવગમ્ય, ટૂંકમાં ઉપાસનાનો કે ધ્યાનનો જે વિષય હોય એ વિષયને મનનો વિષય બનાવીને સતત એની નજીક જ રહેવું. સામીપ્યેન આસનમ અર્થાત એની સમીપમાં આસન રહેવું, અર્થાત એ જ વિષયનો હંમેશા એ જ વિષયનો તૈલધારાવત સજાતે વૃત્તિ પ્રવાહ જળવાઈ રહ્યો, નામ છે ઉપાસના. આ ઉપાસના શબ્દ કોઈ સોપાધિક ને પણ લાગુ પડે, અર્થાત જે કોઈ આપણા ધ્યાનનો વિષય હોય એ ધ્યાનનો વિષય વિશે આપણા મનમાં એ જ પ્રકારની વૃત્તિઓ તૈલ ધારાવત જ્યારે સતત પ્રવાહ હોય ત્યારે એ માનસિક પ્રક્રિયાને ઉપાસના કહે છે. અહીં તો ઉપાસના બહુ જ કઠિન છે, જેનું કોઈ પણ વિશેષણ નથી, જેનું કશું જ નથી, અર્થાત જે મનથી પકડાય પણ નહીં, એની ઉપાસના કરવી, એનું અનુસંધાન કરવા માટે ભગવાન કહે છે આગળ અત્યંત સૂક્ષ્મ મન જોઈએ. પણ એવી મનની સૂક્ષ્મતા પ્રાપ્ત કરી હોય કે મન સ્વાભાવિક રીતે જ અંતર્મુખ હોય,
अर्थात मन ने अंतर्मुख बनावा के आत्मनिष्ठ बनावा कोई प्रयत्न की आवश्यकता न हो। आम सामान्य रीते अपने इतना मंडे कोई रूप के नाम की उपासना करता हो कि जेनु आलंबन लईने आपणे मनने आत्मनिष्ठ के आपणे मनने एकाग्र करी शकीए। એટલે મનને એકાગ્ર કરવા માટે એ પ્રકારના આલંબનની જેને જરૂર છે એ હજી આ પ્રકારની ઉપાસના તૈયાર થયા નથી, પણ મનને આત્મનિષ્ઠ બનાવવા માટે એકાગ્ર કરવાનું કોઈ આલંબનની આવશ્યકતા નથી। એ રીતે એટલી મનની પરિપક્વતા હોય તો એ લોકો આ પ્રકારના ઉપાસના માટે તૈયાર થયા। એમના માટે વિશેષણ કહેવામાં આવ્યું, યે તુ અન્યે ત્યક્ત સર્વૈષણઃ ત્યક્ત સર્વકર્મા સંન્યસ્ત સર્વકર્માણઃ। જેમના મનમાંથી સર્વ એષણાઓ દૂર થઈ ગઈ છે અને જેને કારણે જેમણે સર્વ કર્મનો ત્યાગ કર્યો છે, તો સાત કર્મરૂપી આલંબનની જેને જરૂર નથી, કારણ કે એમનું મન કોઈ પ્રકારની એષણા કે ઈચ્છાઓથી હવે કોઈ પ્રકારે પીડાતું નથી। એવા જે છે એવા અત્યંત વિરક્ત અને એવું હોવાને કારણે જેમના મનને કોઈ પ્રકારનો બાહ્ય કે આંતરિક વિક્ષેપ નથી એ આ પ્રકારનું આવું નિરૂપાધિક પરમાત્માનું અનુસંધાન કરી શકે। અંતેથી અહીં ભગવાન ઘણા બધા વિશેષણો આપે છે એ પરમાત્મા માટે, બધા વિશેષણો આપે છે એટલે જ્યાં બધા વિશેષણો બાદ જ કરવામાં આવે છે। એટલે આગળ ભાષ્યમાં કહે છે, અક્ષરસ્ય વિશેષણમ આહ સર્વત્રગમ વ્યોમવત વ્યાપી અચિંત્યમ અચિંત્યમ ચ અવ્યક્તત્વાત્ અચિંત્યમ યદ્ધિ કરણગોચરમ તન્મનસા વિચિંત્યમ તદ્વિપરીતત્વાત્ અચિંત્યમ અક્ષરમ। વળી અક્ષર કેવું છે? અચિંત્ય છે। અક્ષરસ્ય વિશેષણમાં, આમાં વિશેષ્ય જે મુખ્ય વિષય છે અક્ષર છે। જેમ સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ આવા ચાર શબ્દ કયા, એમાં વિશેષ્ય કયું અને વિશેષણ કયું? તો સત્યમ જ્ઞાનમ અનંતમ વિશેષણો છે અને બ્રહ્મ વિશેષ્ય છે, જેના વિશેષણો છે। અંતે રીતે અહીંયા આગળ પણ અક્ષરમ અનિર્દેશ્યમ અવ્યક્તમ સર્વત્રગમ અચિંત્યમ કૂટસ્થમ અચલમ ધ્રુવમ આ બધા વિશેષ્ય કયો અને વિશેષણ કયા, તો અક્ષર જે છે વિશેષ્ય છે। અક્ષરમ નિર્વિશેષમ બ્રહ્મ વાચક નવી બ્રાહ્મણે પ્રસિદ્ધમ, વાચક નવી બ્રાહ્મણ એટલે ગાર્ગી, વાચક નવી નામ કોનું છે એની અટક છે ગાર્ગી, તો વાચક નવી બ્રાહ્મણ એને યાજ્ઞવલ્ક્ય ઋષિ ગાર્ગીના પ્રકારનો ઉપદેશ કરે છે, તો વાચક નવી બ્રાહ્મણે પ્રસિદ્ધમ એ તદ્વૈત અક્ષરમ ગાર્ગી બ્રાહ્મણ અભિવદંતે અસ્થૂલમ અનણુ અહ્રસ્વમ અદીર્ઘમ વગેરે એમ કરીને ગાર્ગીનો ઉપદેશ કરે નહીં તો નહીં। હે ગાર્ગી, બ્રાહ્મણો અર્થાત બ્રહ્મજ્ઞાનીઓ અક્ષર એટલે પરમાત્માનું આ રીતે વર્ણન કરે છે, તો ગાર્ગી અક્ષર વિશે પૂછે છે। અંતેથી અક્ષર એ નિરૂપણનો ત્યાં વિષય છે, એનું આ રીતે નિરૂપણ કરવામાં આવે છે। એટલે કે નિર્વિશેષ બ્રહ્મ સર્વ પ્રકારની વિશેષતાઓથી રહિત, સર્વ વિશેષતાઓથી પર, એના સાત વિશેષણો અહીંયા આપવામાં આવે, બધા વિશેષતાઓથી પર છે એને સાત વિશેષણો, એને વિશેષણ ના કહેવાય, ખરેખર તો લક્ષણ કહેવાય, પણ છતાં એ વિશેષણ આપણે કહીએ છીએ ઔપચારિક રીતે, કારણ કે અક્ષરને સમજવામાં આપણને મદદરૂપ થવાને કારણે આપણે એમને ઔપચારિક રીતે વિશેષણ કહીએ છીએ। નિર્વિશેષના વડે વિશેષણ શું, પણ ટૂંકમાં બધા એમાં નિર્વિશેષનો અર્થ એ છે કે આ બધાનું છેવટે વિચાર કરીએ તો નિર્વિશેષ એટલે આ સાત વિશેષણો થયા, અથવા તો સાત એને સમજવા માટેના એરો માર્ક્સ, એટલે એરો માર્ક્સ એટલે આમ પેલા આમ તીર કરીને દેખાડીને આપણે આમ આ બાજુ બધા શબ્દો માત્ર કોઈ માર્ગ પણ બતાવવાનો હોય કશું બતાવવાનું આમ તીર જે બતાવે એ તીર બતાવે તીર ત્યાં પહોંચતું નથી, માત્ર એનો નિર્દેશ કરે છે, તેમાંનો કોઈ શબ્દ પહોંચે નહીં ભગવાનને, પણ બધા એનો નિર્દેશ કરે છે। અર્થાત આ બધા શબ્દો કોઈ વાચ્યાર્થ દ્વારા બ્રહ્મનું નિરૂપણ કરે એમ નથી, પરંતુ લક્ષ્યાર્થ દ્વારા નિરૂપણ કરે છે, અને વાચ્યાર્થ માત્ર લક્ષ્યાર્થનું લક્ષ્યાર્થ તરફ આપણી આપણું ધ્યાન દોરે છે, તો લક્ષ્યાર્થ તરફ લક્ષ્યાર્થ પર પહોંચવા માટે મદદરૂપ થાય છે। સ્પ્રિંગ બોર્ડ, સ્ટેપિંગ સ્ટોન વગેરે, સ્પ્રિંગ બોર્ડ પેલો તરવા માટે ઉપરથી ડાઈવ મારતો હોય તો સ્પ્રિંગ બોર્ડ પર પહેલાં આમ આમ કરે એમ બરાબર આમ ટ્યુન ઓફ થાય પછી ડાઈવ મારે, એરોપ્લેન ઉડવાનું હોય એની પહેલાં શું થાય ટેક ઓફ થાય,
टैक्सिंग रनवे हो तो हम टैक्सिंग करें पछी उड़े तो आ बदा जे छे ए आपणे आ रीते नी ट्यूनअप करवामां मददरूप थाय छेवटे आ शब्दों जता रहे जे निर्विशेष परमात्मा छे एनुं आपणे ज्ञान था ए माटेना आ बदा शब्दों छे અને તેથી જુદા જુદા દ્રષ્ટિબિંદુથી આ શબ્દો આપણને એક જ વસ્તુનું નિરૂપણ કરે છે એટલે શંકરાચાર્ય મહારાજ અક્ષરસ્ય વિશેષણમાહ સર્વત્રગમ વ્યોમવદ વ્યાપી સર્વત્રમ ગચ્છતિ ઇતિ સર્વત્રગમ તો કેવી રીતે આ અક્ષર એટલે પરમ બ્રહ્મ સર્વત્ર કે સર્વત્ર કેવી રીતે છે એટલે સર્વવ્યાપી કેમ છે સર્વ અધિષ્ઠાનત્વાત એ સર્વનું અધિષ્ઠાન હોવાને કારણે આ સર્વવ્યાપી પણ બે રીતે છે એક તો અવકાશ આકાશ છે સર્વવ્યાપી છે એના કરતા વધારે સર્વવ્યાપી છે એટલે કે આકાશનું પણ જે અધિષ્ઠાન છે અધિષ્ઠાન એટલે આકાશનો ખ્યાલ પણ આપણા મનમાં જે હોય છે એ ખ્યાલ પણ જેને કારણે છે અવકાશ એક આપણા મનનો ખ્યાલ છે કાળ પણ મનનો ખ્યાલ છે એટલા જ માટે સ્વપ્નની અંદર આ કાળ અને દેશના ખ્યાલ બદલાઈ જતા હોય કારણ કે ત્યાં મનની સ્થિતિ બદલાઈ જતી હોય છે દેશ અને કાળ મનના ખ્યાલ છે એ ખ્યાલને પણ પ્રકાશિત કરનાર અથવા તો જેના વિશે આ ખ્યાલ સેવામાં આવે છે ખ્યાલ એટલે કશાક વિશે આ ખ્યાલ સેવામાં આવે છે એટલે જેના વિશે અવકાશનો દેશનો કે કાળનો ખ્યાલ સેવામાં આવે છે એને કહેવાય દેશ અને કાળના ખ્યાલનું પણ અધિષ્ઠાન જેમ સર્પ એ શું છે રજ્જુ વિશે સેવામાં આવતો ખ્યાલ અર્થાત રજ્જુ પર થતો અધ્યારોપ અંતે રીતે કે આપણે પરમાત્મા તત્વને પણ અમુક સ્થળે રહેલું છે અમુક સમયમાં રહેલું છે અથવા આપણા મનમાં પણ આત્મા વિશે કશા વિશે આ દેશ અને ખ્યાલનો ખ્યાલ જે આવે છે એ જેને કારણે છે જેનાથી પ્રકાશિત છે એને જેના પર અધ્યારોપિત છે એ છે સર્વનું અધિષ્ઠાન સર્વાધિષ્ઠાનત્વાત સર્વસ્મિન આકાશ વ્યાપકમ અંતેથી એવું કહેવાય કે આકાશ જેમ સર્વત્ર વ્યાપ્ત છે એમાં વ્યાપ્ત પણ એ વ્યાપકતા મુખ્ય અર્થમાં નહીં સમજવાની આપણે જ્યારે સર્વવ્યાપક એવું કહેવામાં આવે આપણું મન આપોઆપ જ આ બધને વ્યાપ્ત કરતું હોય એ પ્રકારના આકાશનો જ ખ્યાલ કરે જે બધાને વ્યાપ્ત કરે છે તો કે ના એથી એ ચઢિયાતો વ્યાપક આમ એટલે આપણા નિરૂપારિક બ્રહ્મનું અનુસંધાન કરવા માટે કોઈ પ્રકારનો ખ્યાલ એ બધા ખ્યાલને દૂર કરવાવાળા શબ્દો છે આમ સર્વવ્યાપક એવો ખ્યાલ આપણે આવે કે ઈશ્વર સર્વવ્યાપક છે એટલે આમ સર્વત્ર ફેલાયેલો હોય એવું આપણું મન ચિંતન કરે તો કે નહીં એ સર્વત્ર ફેલાયેલો એવું જે ખ્યાલ છે એ ખ્યાલનો સાક્ષી એનું પ્રકાશક અતઃ ન કેનાપિ પ્રમાણેન પરિચ્છિત્તુમ અશક્યમ અથવા સર્વેષુ વિભિચરત્સુ ઘટપટાદિષુ અભિચરિત સદરૂપેણ વ્યાપકમ અથવા સર્વવ્યાપકનો બીજો પણ અર્થ થઈ શકે કે જગતના જે બધા પદાર્થો છે ઘટપટ મઠા બધા પદાર્થો છે એ બધા પદાર્થની અંદર એમના અધિષ્ઠાન રહેલું અસ્થિ ભાતિ પ્રેમ જે તત્વ છે એ સર્વ પદાર્થોને સત્તા અને સ્ફૂર્તિ પ્રદાન કરનાર છે એ રીતે આપણે એમ કે સર્વસ્ય સત્તા સ્ફૂર્તિ પ્રદાતુ પ્રદાતૃ આ બધા એને સત્તા અને સ્ફૂર્તિ પ્રદાન કરનાર સર્વવ્યાપક છે જોવા જેવો સત્તાને કોઈ પ્રકારનો આકાર નથી આવતો સ્ફૂર્તિને કોઈ પ્રકારનો આકાર હોતો નથી એ સત્તા અને સ્ફૂર્તિ સત અને ચિત્ત એ આકારમાં આવે ત્યારે આપણા જ્ઞાનનો વિષય બને એ ઘટપટ વગેરેના આકાર સાથે સંયોજાયેલા હોય ત્યારે આપણા જ્ઞાનનો વિષય બને સ્વયં તો એ નિરૂપાધિક કે નિર્વિષય જ છે સત અને ચિત્ત વાસ્તવમાં નિર્વિશેષ છે અસ્થિભાદી પ્રેમ પરંતુ નામ રૂપ સાથે સંયોજાય ત્યારે જ એ આપણા એવા જ્ઞાનનો વિષય બને સર્વત્રગમ વ્યોમદ્વ્યાપી અચિંત્યમ અચિંત્યમ ચ અવ્યક્તત્વાત અચિંત્યમ વ્યક્ત ન થતું હોવાના કારણે અવ્યક્ત હોવાના કારણે અચિંત્ય જે સમજાયું શંકરાચાર્ય મહારાજ યદ્ધિ કર્ણ ગોચરમ તન મનસા વિચિંત્યમ યદ્ધિ કર્ણ ગોચરમ જે કોઈ પદાર્થ આપણી જ્ઞાનેન્દ્રિયોનો વિષય બની શકે એનું આપણે મનથી ચિંતન કરી શકીએ કદાચ કરી શકીએ તો કદાચ મનથી કશાનું ચિંતન કરી શકતા હોઈએ તો એવી જ વસ્તુ હોય જે આપણી ઇન્દ્રિયોના જ્ઞાનનો વિષય હોય આપણે કોઈ વિચિત્ર વસ્તુનું ચિંતન કરીએ જે કદાચ આપણે જોયું ના હોય કોઈ લાલ હાથી નૃત્ય કરે એવું કંઈ ચિંતન કરે ધારો કે એવું તો જોયું નથી પણ લાલ વસ્તુ જોયેલી છે હાથી જોયેલો છે નૃત્ય જોયેલું છે
એમ કરીને બધા અંશ કોઈને કોઈ રીતે આપણે ઇન્દ્રિયો વિશે બન્યા તો જ આપણે એ મનથી એની એને આપણા મનનું એક માનસિક ચિત્ર ઉત્પન્ન કરી શકીએ, તો જ મનની વૃત્તિ એ પ્રકારની ઉત્પન્ન થઈ શકે. યદ્ધિ કરણ ગોચરમ તન મનસા વિચિંત્યમ તદ વિપરીતા વિપરીતત્વાત અક્ષરમ અચિંત્યમ. પણ એ કરણ ગોચર અર્થાત એ ઇન્દ્રિયોનો વિષય ન હોવાના કારણે, ઇન્દ્રિય મર્યાદા મને આવી શકતો હોવાના કારણે મનની મર્યાદામાં પણ ના આવે. આમ જોવા જઈએ તો જેનું કંઈ ઇન્દ્રિય જ્ઞાન થાય છે એ જ છે, પણ કોઈ ઇન્દ્રિય મર્યાદામાં ના આવે. અને સાથે સાથે એ પણ ખરું કે ઇન્દ્રિય જેનું જ્ઞાન થાય હંમેશા અધ્યારોપિત વસ્તુ છે. અધિષ્ઠાનનું જ્ઞાન ઇન્દ્રિય થતું નથી. આપણે નામરૂપનું જ્ઞાન ઇન્દ્રિયોથી થાય, પણ નામરૂપ જેના પર અધ્યારોપિત છે એ અધિષ્ઠાનનું જ્ઞાન ઇન્દ્રિયથી ના થાય. અને તેથી મનથી પણ એનું ચિત્ર આપણે ઉત્પન્ન ના કરી શકીએ. ગઈ વખતે કહ્યું પ્રમાણે મનથી જ્ઞાન થાય, પણ મનથી કોઈ ચિત્ર આપણે ઉત્પન્ન ના કરી શકીએ. પછી આગળ કહે છે, કૂટસ્થમ શબ્દ સમજાવે છે. કૂટસ્થમ દૃશ્યમાન ગુણમ અંતરદોષમ વસ્તુ કૂટમ કૂટરૂપમ કૂટસાક્ષ્યમ ઇત્યાદૌ. કૂટશબ્દ પ્રસિદ્ધો લોકે તથા ચ અવિદ્યાદિ અનેક સંસાર બીજમ અંતર્દોષવત માયા અવ્યાકૃતાદિ શબ્દ વાચ્યતયા. માયાં તો પ્રકૃતિં વિદ્યાત્, માયિનં તો મહેશ્વરમ્, મમ માયા દુરત્યયા ઇત્યાદૌ પ્રસિદ્ધમ્. યત્તત કૂટમ તસ્મિન કૂટે સ્થિતમ કૂટસ્થમ તદ અધ્યક્ષતયા અથવા રાશિ ઇવ સ્થિતમ કૂટસ્થમ અતઃ એવ અચલમ યસ્માત અચલમ તસ્માત ધ્રુવમ નિત્યમ ઇત્યર્થ. કૂટસ્થ શબ્દ સમજાવે છે. આ કૂટસ્થ શબ્દ પણ જુદા અર્થમાં ભગવદ્ ગીતામાં જ વપરાયેલો છે. કૂટસ્થ શબ્દ 15મા અધ્યાયમાં માયા માટે વપરાયો છે. કૂટસ્થ જ માયા માટે વપરાય. અહીં કૂટસ્થ એ અક્ષર એટલે પરમ બ્રહ્મનું લક્ષણ કે એનું વિશેષણ છે. એટલે એને કઈ રીતે સમજાવો છો એના પરથી આધાર રાખે છે. એટલે કૂટસ્થમ કૂટે તિષ્ઠતી, કૂટ અને સ્થ, સ્થ એટલે કે રહેલું સ્થિતિવાળો. કૂટે તિષ્ઠતી એ કૂટમાં જ સ્થિતિ ધરાવનારો છે, નામ છે કૂટસ્થ. એ કેવો અર્થ કરે? તો કૂટમાં રહેલું છે. કૂટ એટલે શું? તો કહે છે કૂટ કોને કહેવાય? દૃશ્યમાન ગુણમ અંતર્દોષમ વસ્તુ. બહારથી જે દૃશ્યમાન ગુણમ, બહારથી જે ગુણ ધરાવતો હોય એવું દેખાય આપણને, અંતર્દોષમ, અંદર અનેક પ્રકારના દોષવાળો હોય પણ બહાર તો બહુ જ સારો હોય એવું દેખાય. ટૂંકમાં બહારના દેખાવને કારણે અંદર રહેલા દોષોને આપણે પારખી ન શકીએ, એને કારણે આપણે છેતરાઈ જઈએ. અંદર કંઈક હોવું અને બહાર કંઈક, અંદર કંઈક એટલે અંદર દોષ હોવા અને બહાર જાણે કે ગુણ હોય એ પ્રકારનો દેખાવ હોવો, આ પ્રકારની વસ્તુને આપણા વ્યવહારમાં પણ કૂટ કહેવામાં આવે છે. એને દ્રષ્ટાંત આપ્યા એ વસ્તુનું કૂટમ, કૂટરૂપમ, કૂટસાક્ષ્યમ. કૂટરૂપમ પેલો બહુરૂપી કોઈ એવો વેશ પહેરીને આવ્યો હોય, કૂટરૂપ ખોટો વેશ પહેરીને આવ્યો હોય, અથવા કૂટસાક્ષ્યમ ખોટો સાક્ષી. અંદર જાણે છે કે કંઈક છે અને બહાર કંઈક જુદું કહે છે, આપણે શું કહીએ? કૂટસાક્ષી છે આ તો, કૂટસાક્ષ્યમ. એથી ઇત્યાદૌ કૂટ શબ્દ પ્રસિદ્ધો લોકે. આમ આપણા વ્યવહારની અંદર કૂટ શબ્દ પ્રસિદ્ધ છે. કૂટ એટલે કપટી પણ આપણે કહેતા હતા, કૂટ કપટ કરે છે વગેરે. એટલે જે કપટી હોય એટલે અંદર કંઈક હોય ને બહાર જુદું બતાવતો હોય, માયા શબ્દ પણ એના માટે વપરાતો હોય છે. અથવા યન મિથ્યાભૂતમ સત્યતયા પ્રતિયતે તત્કૂટમ, એવું પણ ખરું. જે ખરેખર મિથ્યા છે અને છતાં સત્ય જેવું જણાય છે એને પણ આપણે કૂટ કહીએ. એટલું સોનું હોય હોય કશું જ નહીં, ખાલી ખરે ગ્લેટ ચડાવેલો હોય. આ તો સોનું પણ ના હોય, ખાલી એલ્યુમિનિયમને એનોડાઇઝ કર્યું હોય તો સોના જેવું દેખાય.
હમણાં મને એમ કે આપણને કઈક વસ્તુ આવે આપણે એમ કે તો તાંબાનું છે, પછી તાંબુ જતું રહે ત્યારે ખબર પડે કે આ તો તાંબુ હતો એલ્યુમિનિયમ છે, પણ એના પર એવી જાતનો ઢોળ કરે આ લોકો એલ્યુમિનિયમ પર કે તાંબા જેવું દેખાય, સોના જાત જાતનું દેખાય, અંદર હોય એલ્યુમિનિયમ અને દેખાય સોના જેવું, જે મિથ્યા છે પણ સત્ય રૂપે જણાતો હોય એને આપણે કૂટ કહીએ. યથા કૂટ કારશા પણ ખોટો સિક્કો હોય ને એ સિક્કો સાચો દેખાતો હોય ખોટો એને આપણે કહીએ કૂટ કારશા પણ કૂટ સાક્ષ્ય તો ઇત્યાદિ. તો એવી કઈ વસ્તુ છે? તો એ શંકરાચાર્ય મહારાજ કહે છે તથા ચ અવિદ્યાદિ અનેક સંસાર બીજમ અંતર્દોષવત માયા અવ્યાકૃતાદિ શબ્દવાચ્યતયા પ્રસિદ્ધમ. ટૂંકમાં જ્યારે માયા કહેવામાં આવે છે, અવ્યાકૃત કહેવામાં આવે છે, અવ્યક્ત કહેવામાં આવે છે, અજ્ઞાન કહેવામાં આવે છે, એક જ વસ્તુના જોયા નામ છે એમ પ્રસિદ્ધ છે. માયામ તો પ્રકૃતિમ વિદ્યાત માયનમ તો મહેશ્વરમ, કે માયા એ જગતનું ઉપાદાન કારણ છે અને માય એટલે કે મહેશ્વરે માયાનો અધિષ્ઠાતા છે. અથવા મમ માયા દુરત્યા સાતમા અધ્યાયમાં આજ આજ ગ્રંથની અંદર મારી માયા તો તરવી અત્યંત કઠિન છે એમ જે કહેવામાં આવ્યું. એમ માયા જે પ્રસિદ્ધ છે એ માયા માટે જ અહીં કૂટ શબ્દ વાપરવામાં આવ્યો છે. શા માટે? કારણ કે અવિદ્યાદિ અનેક સંસાર બીજમ અંતર્દોષવત, અંદર અને માયામાં અનેક પ્રકારના દોષ છે. એ માયા બહારથી બહુ સરસ દેખાય છે અને તેથી આ જગતના પદાર્થો હંમેશા સુખનો એક આભાસ ઉત્પન્ન કરતા હોય છે. શું ગ્લિટરિંગ વિથ હેપીનેસ, સુખનો આભાસ ઉત્પન્ન કરે. અંદર કશું જ ના હોય, બધું પોલમ પોલ હોય, અંદર દુઃખ હોય ના હોય કશું ના હોય તો વાંધો નહીં, અંદર ખરેખર દુઃખ છે અને છતાં પણ એ જાણે કે સુખને સુખનો આભાસ ઉત્પન્ન કરે છે, જેને કે સુખ હોય એ પ્રકારનો દેખાવ ઉત્પન્ન કરે છે એને કહેવાય છે કૂટ. તો માયા માયા જગતના હું બતાવે છે. માયામાં બે શક્તિ, જગનું સર્જન તો કર્યું પછી મોહન શક્તિ, જગનું સર્જન કર્યું એટલું જ નહીં પરંતુ આ જગત સત્ય છે એ પ્રકારના ભ્રમનું પણ માયા સર્જન કરે છે. એટલે અવિદ્યાદિ અનેક સંસાર બીજમ, અવિદ્યા કામ કર્મ આ બધા સંસારના બીજ ત્યાં રહેલા છે. લોકો બિચારા પેલા મૃગજળની જેમ ફેલા પડે એને સાચું માની દોડે પશુઓ અને છેવટે ફસાઈ પડે, તેવી રીતે આ માયા પણ આ લોકોને મોહિત કરે છે. અને બહારથી ભલે અંદર મેં કહું ને અંદર બધું અંદર દોષવત છે, એટલે કોઈને એમ કે આપણે પકડીએ છીએ અને પછી નીકળે બીજું કંઈક, જેમ પેલા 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 કથા કહે ને કે આ માણસ ગંગાની અંદર પડ્યો એને એમ કે સામે દેખાય છે બ્લેન્કેટ, પણ કામળા તરતા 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 એટલે કામળા લેવા માટે પડ્યો અંદર ઠંડીમાં ધૂતતો હતો, કામળાને પછી પકડીને એ કામળાને જોડે તો ઘસડાવા માંડ્યો, એટલે એનો મિત્ર કહેલા મેં છોડી દે તો આવતો ને આવતો ને, તો કે અત્યારે હું મને એમ કે મેં પકડ્યું હવે એને મને પકડ્યું છે, કામળું નથી એ તો રહી જતો અંતેથી બહારથી કામળા જેવું દેખાય. આવું તો બહુ છે, આ તો બધાનો અનુભવનો વિષય છે. અંતેથી માયા કોને કહેવાય એ કોઈને સમજાવવાની જરૂર છે નહીં, આ ઓડિયન્સને સમજવાની આ ઓડિયન્સ સમજવાની જરૂર છે જ નહીં એ તો ખરું. એટલા માટે અંતર્દોષવત માયા અવ્યાકૃતાદિ શબ્દ વાચ્યતા પ્રસિદ્ધમ. માયામ તો પ્રકૃતિ વિદ્યાત માયામ તો મહેશ્વરમ મા માયા દુરત્યા ઇત્યાદિ પ્રસિદ્ધમ. આ રીતે જે પ્રસિદ્ધ છે તત્કૂટમ એને કૂટ કહેવામાં આવે છે. તસ્મિન કૂટે સ્થિતમ, કૂટે સ્થિતમ ઇતિ કૂટસ્થમ. આ કૂટમાં જ રહેલું છે એ કૂટમાં ભગવાન કેવી રીતે રહેલો હોય. તસ્મિન કૂટે અધ્યક્ષતયા અધિષ્ઠાનતયા તિષ્ઠતિ ઇતિ કૂટસ્થમ. એના અધ્યક્ષના રૂપમાં રહેલું છે, એવું નથી કે આ માયાની અંદર ભગવાન છે. આમ કૂટસ્થનો અર્થ કૂટમાં રહેલો, એ કૂટમાં તો રહેલો નથી પણ એમ છતાં કહેવાય કૂટમાં રહેલો. કઈ રીતે? કે કૂટના સાક્ષી રૂપે, કૂટના અધિષ્ઠાન રૂપે, એટલે એને કારણે દેખાતો નથી. જો આ માયાનો આવરણ ન હોત તો કદાચ ભગવાન પણ દેખાયો હોત, પરંતુ નામ નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત હૈ. મારે યોગ માયાથી સારી રીતે આવૃત થયેલો હોવાના આવૃત થયેલો હોવાના કારણે હું કોઈને દેખાતો નથી, તેથી માયા આપણને એના દર્શનથી વંચિત રાખે છે. કોઈ રીતે સામાન્ય વસ્તુ નથી, જ્યાં દર્શનથી વંચિત રાખે તો બરોબર છે પણ જાણે છે જ નહીં એ પ્રકારનું અસદભાવના ઉત્પન્ન કરે છે, છે જ નહીં અને માટે એને મેળવવા માટે લોકો ફાફા માર્યા જ કરે. એટલે આમ જોવા જઈએ તો આ જીવનમાં જરા પણ ઇટ્સ નોટ જોક એટ ઓલ. એટલે આ વસ્તુ જે છે
એ જ્યારે હસવા હસવા જેવી વસ્તુ જ નથી, ભયંકર દુઃખનું કારણ છે. ભલે આપણે હસીએ સારું છે, પણ એ જ્યારે હસવા યોગ્ય વસ્તુ નથી. આપણે લોકોનો વિચાર કરીએ બેઠા બેઠા, દૂરથી બેઠા બેઠા વિચાર કરીએ, આપણે અંદર ફસાયા ના હોઈએ ધારો કે, અથવા આપણે દૂર બેઠા હોઈએ અને વિચાર કરીને લોકો કેટલા વિચારા ફસાયને કેટ કેટલા વલખા મારતા હોય છે, જન્મો જન્મ સુધી વલખા મારતા હોય છે, એક જન્મમાં પણ નહીં. એટલે માયામાં પેલો ગ્રાહ જેમ ગજને પકડે એમ તેવી રીતે બરોબર દરેક દરેક મનુષ્ય જીવ બિચારો આ માયારૂપી ગ્રહમાં પકડાયેલા છે. એટલે જ ભગવાન કહે મામેવ એ પ્રપદ્યંતે માયામેતા, તમે માનો કે પોતાના પ્રયત્નથી આ માયાને તરી જવા અશક્ય વસ્તુ છે. ગજેન્દ્ર ગમે તે કરે તો પણ ગ્રહમાંથી પકડવાની ન છૂટે, એ તો મામેવ એ પ્રપદ્યંતે, ભગવાનની જો શરણાગતિ તો જ એમાંથી છૂટી શકે. તો ટૂંકમાં ભગવાન છે એટલું સારી વસ્તુ છે કે જ્યાં માયા છે ત્યાં ભગવાન હોવો જોઈએ, કારણ કે ભગવાન વગર માયા સંભાવી શકે નહીં, એટલું છે. બ્રહ્માશ્રયા માયા અસ્તી, માયા કેવી છે બ્રહ્માશ્રયા, જ્યાં માયા હોય ત્યાં બ્રહ્મ હોવું જોઈએ, બ્રહ્મ હોય ત્યાં માયા હોવું જોઈએ એવો નિયમ નથી, પણ માયા હોય ત્યાં બ્રહ્મ હોવું જોઈએ. મસ્તાની સર્વભૂતાની નચાહમ તે સ્વસ્થિત, આ માયા હોય ત્યાં હું હોવો જ જોઈએ, પણ હું હોઉં ત્યાં માયા હોય એવો નિયમ નથી. કેમ નથી મહારાજ? તો કે નચમ સ્થાન ભૂતાની, ખરેખર માયા છે જ નહીં, એટલા માટે માયાનું મારામાં કોઈ અસ્તિત્વ નથી, પણ માયા હોય તે હોવો જ જોઈએ. અને તેથી એ માયાનો જે પેલો પડદો છે એને આપણે આર પાર કરી જઈએ તો આપણને, એટલે કે એ માયાના પેલા જે આભાસ કે માયાનો જે આખો મોહ છે એમાંથી આપણે મુક્ત રહીએ તો જ્યાં માયા છે ત્યાં આપણને એ દેખાવા ઘડે નહીં, કારણ કે એના વગર માયા સંભવી શકે જ નહીં. એટલા માટે એક સારી વસ્તુ છે, એટલે જ માયા પણ અનુકૂળ થાય તો સારી વસ્તુ છે, તો આપણે એને દેખાડે. જો પ્રતિકૂળ થઈ તો તેથી રોગાન શેષાન અપહંસી તુષ્ટા તુષ્ટા દુકામાન સકલાન અભિષ્ટાન અપહંતી તુષ્ટા, જો આપણા પર પ્રસન્ન થાય તો બધા રોગ નાશ કરે, અને જો આપણા પર કોપ વહોરે આપણે તો બધા જે જે કઈ કામ કામ એ બધા બધાનો નાશ કરી નાખે, ધનોત્પનોત કાઢી નાખે પેલો કહે છે. એટલે આ માયાને અનુકૂળ બનાવવી એ એટલે વિદ્યા માયા અવિદ્યા માયા, છેવટે આપણને એમાંથી દૂર એમાંથી મુક્ત કરનારી માયા જ છે. એટલે આપણે માયાને પણ દેવી માતા તરીકે આપણે પૂજીએ છીએ જેથી આપણે અનુકૂળ બને. કુપુત્રો જાય તો કચરેબી કુમાર તાને વયમ કરી કરીને ઘણું આપણે એની કૃપાનું આવાહન ઘણો કરીએ છીએ કે હું તો કુપુત્ર છું, હું તો ફલાણો છું, તે જ આવો કર્યો, છતાંય પણ જન્મ તે જ મને આપ્યો, કોઈ તો પણ કંઈ વાત નહીં, હું કુપુત્ર છું. ખરેખર તો આપણે જે છીએ એને કારણે જ છે ને, જન્મ આપનાર જ માયા છે અને આ બધો મોહ પવાણા પણ, છતાં આપણે એને કહે છે કે હું કુપુત્ર છું અને તું કુમાતાના થઈશ. એટલે એ જ માયા જ્યારે સાનુકૂળ બને ત્યારે આપણને ઈશ્વરને પ્રાપ્ત કરાવવાનું સાધન બની જાય. એટલે એ ટૂંકમાં ભગવાનની ઉપાસના કરવાનો હેતુ જ એ છે કે જેથી આપણને આ અનુકૂળ બને. અત્યારે જે આપણી એટલા માટે એની આખી બધી યોજના ભગવાને આપી, યોગ હ કર્મસુ કૌશલમ, કર્મ કરવું એટલે ફસાવવું, કર્મ કરવું એટલે કર્મના અહંકારને ફસાવવું, એના ફળમાં ફસાવવું જેને કરી દે. એટલે શંકરાચાર્ય કહે છે કે એને જ ખરેખર કુશળતા કહેવાય જે બંધન સ્વરૂપ કર્મને ખરેખર મુક્તિનું કારણ બનાવી દે, એનું નામ છે યોગ. એટલે કે ઈશ્વરાત્મ બુદ્ધિ, એટલે ઈશ્વરનું શરણ, શરણ ટૂંકમાં યોગ એને જ કહેવાય જે ઈશ્વરનું શરણ છે પહેલા, પછી ઈશ્વર સાથે જોડાણ છે અને પછી ઈશ્વર સાથે ઐક્ય છે. પણ ઈશ્વર ઐક્ય પહેલા, ઈશ્વર સાથે જોડાણ એની પહેલા ઈશ્વરનું શરણ. એટલે એ રીતે પણ આ માયા પ્રસિદ્ધ વસ્તુ છે અને એ માયા અનેક પ્રકારના ગુણ હોય એવી બહારથી દેખાય છે, અનેક પ્રકારના અંદર દોષ ધરાવનારી છે. માટે એને કૂટસ્થ કહ્યું, કૂટ કહ્યું, એ કૂટમાં એના અધ્યક્ષ રૂપે અધિષ્ઠાન રૂપે જે રહેલો છે એ છે કૂટસ્થ. કોઈક અહંકારને કૂટ કહ્યો એ પણ એક સરસ વસ્તુ છે. આ માયા સમષ્ટિના સંદર્ભમાં કહ્યું, પણ અહંકાર કૂટ અહંકાર હૈ પ્રતિજી અભેદેન ભાસમાનત્વે સદી કદાચિત કત્વાદિયો યત અભેદેન કદાચિત ભાદી. ટૂંકમાં અહંકારને કૂટ કહ્યો, કારણ કે આત્મા છે ત્યાં અહંકાર ભાસી રહ્યો છે. જે આત્મા છે એટલે જાણે કે આત્મા હોય એ પ્રમાણે દેખાવો કરી રહ્યો છે ને, આત્મા હોવાનો દાવો કરી રહ્યો છે. કોણ? અહંકાર. સ્વયં અહંકાર પોતે પણ ખરેખર દૃશ્ય છે, માટે એ પણ અનાત્મા છે, અને છતાં પણ આત્મા હોવાનો દાવો કરી રહ્યો છે. રજ્જુ ઉરગ, જેવી રીતે સર્પ
सर्व सत्य होने दावो जम करे रहे हो तेवे रीते अंतो अयम अहंकार है मिथ्यात्वात कूट संज्ञा है अहंकार में मिथ्या होने कारण कूट कही सका हिरणमय पात्र सत्यस्याभिहित मुखम अहंकार ने हिरणमय पात्र कहना कारण सत्य नु जो मुख के स्वरूप है ढंकाई गयु अने एवो सरस चळक तो देखाय छे एवो आपण आकर्षक देखाय छे अहंकार के आपणे एने सत्य मानी लईए अने एनु ज पोषण करवा जनो जन्म सुधी आपणे एने साचो माने एनु पोषण कर्या ज करीए छे तो कहेतो नथी के हुं खोटो छुं तेथी कूट छे अहंकार तत्र तिष्ठति तद्भासकत्वेन इति कूटस्थम कारण के अनुभव अहम अनुभवे ही अहंकारो दृश्यतया भाति टूंकमां अहंकार पण अनुभवनो विषय छे अहम अहम ए रीते ए ज अहंकार पण दृश्य कही शकाय अंतेथी ए अहंकार नो अनुभव जेना प्रकाशित थाय छे ए चैतन्य ने आपणे अहंकार नो आभासक कहीए एने साक्षी कहीए अध्यक्ष कहीए अधिष्ठान कहीए ए रीते अहंकार ने जे कूट से मानवामां आवे तो कूटस्थनो अर्थ आत्मा अने मायाने आपणे कूट कहीए तो मायानो अधिष्ठान एटले ब्रह्म एने आपणे कूटस्थ कही शकीए बंने रीते बराबर छे पण अहंकार ना अधिष्ठान रूपे आपणे ज्यारे कूटस्थ ने समझिए नित्य परोक्ष छे आत्मा कहो नित्य परोक्ष छे कूटस्थम अथवा कूटस्थ शब्द नो बीजो अर्थ पण कर्यो शंकराचार्य महाराजे अथवा राशि कूट ने एक अर्थ है राशि कूट कूट बड़ो ढगलो अन्नकूट अन्नकूट एटले जो अन्न नो पहाड़ अन्नकूट आपणे कहे एटले अन्नकूट एटले अन्नकूट अन्न एटले चोखा नो पहाड़ अन्नकूट एटले चोखा अन्न नो अर्थ चोखा थाय एटले आपणे डाकोर मां श्रीनाथजी मां अन्नकूट थाय त्यारे मोटो चोखा नो पहाड़ बनावे भात नो आपणे तो अन्नकूट छप्पन भोग आम नाम करता होय ए बराबर छे पण अन्नकूट एटले कूट एटले पहाड़ कूट एटले केवो होय जे जराय हलन चलन जेनु थाय नहीं कूटवत तिष्ठते इति कूटस्थ है एवं अर्थ था है कूटवत राशिव स्थितम कूटस्थम आम पहाड़ ने जैम जो रहलू हो यदि कूटस्थम निर्विकारम एक कूटस्थ न रहे निर्विकार है एम प्रथा है क्योंकि पहाड़ में कोई प्रकार विकार हलन चल ना हो अंत यदि कूटस्थ न निर्विकार करो कूटस्थ न बीजो अर्थ करता हो कूट न अर्थ एरण एवं कर कूटवत तिष्ठते एरणनी जेम जे रहेलू छे आम एरण पर अनेक प्रकारना अलंकारो आवे ए अलंकारना बधा घाट बदलाय ज करता होय छतां पण ए बधा अलंघाट आपनारू एरण छे एरणने कारणे अलंकारना बधा घाट बने छे एटले जेने कारणे आ बधा घाट छे ए स्वयं केवू छे निर्विकार छे एटले एरणना जेवू छे निर्विकार एटले कूटस्थ शब्दनो अर्थ थाय छे निर्विकार एटले कूटस्थ शब्दना बे अर्थ कर्या एक तो सर्वनो जे साक्षी छे अधिष्ठान छे अध्यक्ष छे एनु नाम कूटस्थ अथवा जे निर्विकार छे एनु नाम कूटस्थ तो बीजो अर्थ केम करो तो पछीना जे विशेषणो समझी शकाय अचलम ध्रुवम एटले कहे शंकर अतः एव अचलम कारण के आ अक्षर के परमात्मा कूटस्थ छे निर्विकार छे माटे केवो छे अचलम चलन रहित छे अचलम नो एक पण अर्थ कर्यो जे क्यारे पण पोताना स्वरूपमांथी चलायमान थतुं नथी આમ ચલનનો અર્થ થાય કે દેશની અંદર જેનું ચલન થયું પણ ચલનનો અર્થ પણ એ પણ સ્ખલન જે પોતાના સ્વરૂપથી ચલાયમાન થઈ જાય અધ્યસ્તસ્ય અવિદ્યાદેહ ગુણદોષાભ્યામ ગુણદોષવત્વેન સ્વસ્વરૂપાત ન ચલતે એને જ અધિષ્ઠાન કહેવાય જે અધ્યારોપના કોઈ પણ ગુણ દોષથી હંમેશા કેવું હોય અસ્પૃષ્ટ હોય તે માયાના બધા ગુણ દોષથી એનું અધિષ્ઠાન છતાં પણ જે સર્વદે અસ્પૃષ્ટ છે માટે એને અચલ એમ કહેવામાં આવ્યું અચલમ જે પોતાના સ્વરૂપમાંથી ક્યારેય ચલાયમાન થતું એને અચ્યુત પણ કહેવામાં આવ્યો જેનું ક્યારેય પણ પોતાના સ્વરૂપમાંથી ચ્યુતિ એટલે કે સ્ખલન થયું નથી ચલન થયું નથી કૂટસ્થમ અચલમ ધ્રુવમ ધ્રુવ એટલે કે નિત્યમ સદા એક રસમ નિત્ય કોને કહેવાય જેનો સ્વભાવ ક્યારે બદલાય એનું નામ નિત્ય નિત્ય પણ બે પ્રકારના હોય છે એક પ્રવાહ નિત્યત્વ બીજું કૂટસ્થ નિત્યત્વ પ્રવાહ નિત્યત્વ શું ચાલ્યા કરે હોય ખરું બદલાય કરતું હોય જેમ પ્રવાહ સતત બદલાયા કરે ક્યારે એનો અંત ના આવે તો એક નિત્ય એવું છે કે આમ પ્રવાહની જેમ બધા ચાલ્યા કરે ખરું પણ બદલાય કરતું હોય ત્યારે બીજું નિત્ય કહે છે કૂટસ્થ નિત્ય નિત્યને જોડે જોડે બદલાયા વગરનું નિત્ય એટલે કહ્યું કે સદા એક રસમ હંમેશા એક જ સ્વભાવવાળો હોય એને કહેવાયું તો અચલમ ધ્રુવમ
तो अचलम ध्रुवम आहुजे परमात्म तत्व से परिउपासते, यानी उपासना करे, परिसमंताद उपासते, श्रवण मननाभ्याम उपास्य अर्थस्य विषय करने। तो आगे शंकराचार्य महाराज कहू कि आप परमात्मा जैसे एनु सद अनुसंधान करो, केम करवानो अनुसंधान? श्रवण मननाभ्याम, आ श्रवण मनन वड़े सतत अनुसंधान थत हो। अरे पछी ध्यान ले के निधि ध्यासन आरते, तो श्रवण अने मनन थी जनु स्पष्ट ज्ञान प्राप्त करे, पछी निधि ध्यासन रूप में सतत जे लोग अनुसंधान करे छे, ए प्रकार की उपासना करे छे, ये मारा पेला निरुपाधिक ब्रह्म ना भक्त छे। कथवक्षण उपासते तद उपासने वा किम स्यात्? तो प्रश्न करे छे के केवी रीते उपासना करे छे, અને એ ઉપાસના કરતા એમને શું પ્રાપ્ત થાય છે? તો ચોથા શ્લોકમાં એ કહેવામાં આવ્યું, ફરી વાર ચોથા શ્લોકનો પાઠ કરીશું। સંનિયમ્યેન્દ્રિયગ્રામમ સર્વત્ર સમબુદ્ધયઃ તે પ્રાપ્નુવંતિ મામેવ सर्वभूत हिते रताः। संयम्य इंद्रिय ग्रामम, तो उपासना करवा माटे क्या प्रकार की पूर्व तैयारी जोवानी वात करे छे? इंद्रिय ग्रामम संयम्य, इंद्रिय ग्राम એટલે इंद्रिय समूह, आ ज्ञानेन्द्रियो कर्मेन्द्रियो इंद्रियों समूह छे, एने सारी रीते नियम्य, सारी रीते पर प्रभुत्व प्राप्त करे ने। सर्वत्र सबुद्धयः, सर्वत्र जेनी बुद्धिमां समानता छे, क्या बुद्धिमां राग द्वेष नथी कोई जग्याए, एने सर्वत्र जे समान बुद्धि छे, एने सर्वत्र जे समान तत्व रहेलू छे, एने हमेशा पोतानी बुद्धिमां राखनारा। सर्वभूत हिते रताः, अने प्राणी मात्रना हितमां हमेशा रहता। जो आ निर्गुण उपासक आवा छे, एक तो संयम्य इंद्रिय ग्रामम, जेनी बधी इंद्रियोनो सारी संयम छे, પેલા સગુણનો ઉપાસક તો એ તો સક્રિય માણસ છે, એ ભગવાનની સતત ભગવાનનું કર્મ કરતા હોય, ભગવાનને પ્રેમ કરતા હોય, બધું કરતા હોય, એટલે એ તો સક્રિય લોકો છે। આ કેવા છે? બરાબર બહેલા છે। સંનિયમ ઇન્દ્રિય ગ્રામ, એની કોઈ ઇન્દ્રિયમાં કોઈ જગ્યાએ હલનચલન નથી, અને વ્યવહારમાં હોય તો સર્વત્ર સાબુદ્ધ હે, પેલા લોકો બધી જગ્યાએ, પેલા લોકો ઈશ્વરને જવાનો પ્રયત્ન કરે, ઈશ્વર બરાબર છે, આ તો ઈશ્વરનું અધિષ્ઠાન, સર્વત્ર સમબુદ્ધ, સર્વત્ર સમાન એટલે નિર્વિશેષ રહેલું છે, એ તત્વને જ પોતાની બુદ્ધિમાં રાખનારા। અને વળી વ્યવહારમાં કેવા? સર્વભૂત હિત રતા, પ્રાણી માત્ર હિતમાં રત આવા જાય છે, તે પ્રાપ્તવંતિમાં એવા, એ લોકો મને જ પ્રાપ્ત કરે છે, એ ભાષ્યમાં સમજાવે છે। સંયમ્ય સમ્યંગ નિયમ્ય સમૃત્ય ઇન્દ્રિય ગ્રામમ ઇન્દ્રિય સમુદાયમ સર્વત્ર સર્વસ્મિન કાલે સમબુદ્ધયઃ સમા તુલ્યા બુદ્ધિ યેષામ ઇષ્ટાનિષ્ટ પ્રાપ્તૌ તે સમબુદ્ધયઃ તેયે एवं विधाः ते प्राप्नुवन्ति मामेव सर्वभूत हिते रताः। संयम्य सम्यक नियम्य, इन्हें संहृत्य इंद्रिय ग्रामम इंद्रिय समुदायम, पोताना इंद्रिय समुदाय पर जेमने सारी रीते प्रभुत्व छे, ये मुख्यतः वैराग्य ने कारण, राग द्वेष ना अभाव ने कारण, एटले તારા વૈરાગ્ય હોય, રાગ દ્વેષનો અભાવ હોય તો ઇન્દ્રિયો પણ ધીમે ધીમે શાંત થઈ જાય। ઇન્દ્રિય જે કી પ્રવૃત્તિ હોય છે, બધી પ્રવૃત્તિ મનના અજંપાને કારણે જ હોય છે, મનમાં કઈ પ્રકારનો અજંપો હોય કે પ્રવૃત્તિ હોય તો જ ઇન્દ્રિયમાં પ્રવૃત્તિ હોય છેવટે। એવું ખરું કે ઇન્દ્રિયોમાં પણ એક પછી એક સ્વાભાવિક પ્રવૃત્તિ થઈ ગઈ છે, એટલે ઘણી વાર તો મનની પ્રવૃત્તિ સિવાય પણ ઇન્દ્રિયમાં પ્રવૃત્તિ થતી હોય છે, એવો સ્વભાવ થઈ ગયો છે। પણ મુખ્યત્વે ઇન્દ્રિયમાં પ્રવૃત્તિ થતી હોય, મનમાં કોઈને કોઈ પ્રવૃત્તિ હોવાને કારણે, કારણ કે મન આ ઇન્દ્રિયોનું પ્રેરક છે, અને એ મનમાં શાંતિ હોય તો ધીમે ધીમે આજે તો આવતીકાલે ઇન્દ્રિયો શાંત થવાની છે, મનમાં સ્વસ્થતા હોય તો ઇન્દ્રિયોમાં સ્વસ્થતા આવવાની, તો બંને રીતે પછી થાય,
મનમાં સ્વસ્થતા લાવવા માટે ઇન્દ્રિય સ્વસ્થતાની પણ જરૂર છે અને આના માટે પહેલાની જરૂર છે. એટલે એક સામે બંને આપણે બંને રીતે આક્રમણ કરવું જોઈએ, ક્ષમા અને દમા. ક્ષમા એટલે મનની સ્વસ્થતા, દમા એટલે ઇન્દ્રિયની સ્વસ્થતા. આમ ઇન્દ્રિય સાથ ના આપતી હોય તો એને બરોબર જકડી રાખવી થોડી ઘણી, એને દમન કરવું. ક્યારે દમન કરવું? આપણામાં એ પ્રકારનો જો વિવેક હોય તો જ દમન કરવું. એટલે ખરેખર દમન ના કહેવાય, પરંતુ એને પોતાની એટલે ઇન્દ્રિયનું ઇન્દ્રિય પર પ્રભુત્વનું આપણે બહુ જ મહત્વ એટલા માટે આપીએ છીએ કે ઇન્દ્રિયો દ્વારા ઘણી બધી આપણી શક્તિઓનો, બધી શક્તિઓનો વ્યય થતો હોય. જેમ નદીનો વ્યય થઈ જતો હોય તે રીતે જેમ બંધ આપણે બાંધતા હોઈએ તેમ ઇન્દ્રિયોની પ્રવૃત્તિ આડે પણ એક બંધ બાંધવો પડતો હોય છે. એટલે મર્યાદા હોય કે બસ આટલું અને આટલું નહીં, આટલું બોલવાનું આથી વધારે નહીં, આટલું જોવાનું આથી વધારે નહીં, આટલું સાંભળવાનું આથી વધારે નહીં, આટલું ખાવાનું આથી વધારે નહીં, આટલું ચાલવાનું આથી વધારે નહીં. યુક્તાહાર વિહારસ્ય યુક્ત શ્રેષ્ઠસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગ. બધી બધામાં સાવધાની, નિયંત્રણનો અર્થ મુખ્યત્વે સાવધાની. થોડું થોડું નિયંત્રણમાં ખરું તો જ એની પેલી સ્વાભાવિક પ્રવૃત્તિ હોય, એ પ્રવૃત્તિમાં તેને રોકવામાં આવે. વધારે પડતું નિયંત્રણ થાય તો પછી જરા બળવો પોકારે. એટલે મર્યાદા પ્રમાણ હંમેશા નિયંત્રણ રાખવાનું. પછી હું 15 રોટલી ખાતો એકદમ કહું કે એક જ રોટલી ખાઈશ તો નહીં, 14 રોટલી, 13, 12, 11 કરતાં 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 6, 12, 5, 2, 4, 5 વર્ષે એને લાઈન લાઈનમાં આવે. એટલે જે સમય થાય છે ધીમે ધીમે એ રીતે એના પર નિયંત્રણ કરવાનું કે તરત તરત એને એટલે એને જુલમ નહીં ગુજારવાનો, એને શિસ્તમાં રાખવાની, જુલમ નહીં ગુજારવાનો. પણ આ આધ્યાત્મિક સાધના જ છે. આપણા વ્યક્તિત્વ પર પ્રભુત્વ હોય, જે આપણે બોલતા હોઈએ એ આપણે બોલવા ઈચ્છીએ છીએ માટે જ બોલીએ, જે કરતા હોઈએ કરવા ઈચ્છીએ છીએ માટે જ કરીએ. છેવટે સ્વામી દયાનંદજી કહે કે એક પ્રકારની જરા પણ હલનચલન આપણા શરીરનું આપણી ઈચ્છા વગર ના થાય, કશું જ હલનચલન, કોઈ પણ વચન, કોઈ પણ પ્રવૃત્તિ આપણી ઈચ્છા વગર ના થાય. બુદ્ધિની જ્યાં સુધી એને રજા ન મળી હોય ત્યાં સુધી કોઈ વસ્તુ થાય નહીં. એવું પણ ધીમે ધીમે થાય, એ ત્યારે બને જ્યારે ઇન્દ્રિયોમાં પણ એક સંતોષ પ્રવર્તમાન થાય. આવું ત્યારે ખરેખર તો થાય જ્યારે એક આંતરિક સંતોષ પ્રાપ્ત થયો હોય, પછી એ બહુ નિયંત્રણની આવશ્યકતા રહેતી નથી. ત્યાં સુધી નિયંત્રણની આવશ્યકતા રહેતી હોય છે, પણ એ નિયંત્રણ કરીએ તો જ છેવટે આંતરિક સંતોષ પ્રાપ્ત થાય. એટલે નિયંત્રણ છેવટે નિયંત્રણની આવશ્યકતા નથી. એટલે આ એવા ભક્તો સાધકો છે જેમને કોઈ નિયંત્રણની આવશ્યકતા નથી. સંનિયમ્યેન્દ્રિય ગ્રામમ, જેને ઇન્દ્રિય ગ્રામ પર, જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિય પર સંપૂર્ણ પ્રભુત્વ છે. વિષય જ્યાં સુધી હોય, વિષય ઇન્દ્રિય સંયોગે, એટલે હજી મનમાં વિષયની ભોગની વાસના હોય તો ઇન્દ્રિય પર સંયમ કેમ રાખી શકાય? એટલે કહ્યું કે સર્વત્ર સમબુદ્ધ હે સમાતુલ્યા બુદ્ધિ ઇષ્ટ અનિષ્ટ પ્રાપ્ત. ઇષ્ટ પ્રાપ્તિ અનિષ્ટ પ્રાપ્તિ એવી થયા જ કરતી હોય એ પ્રત્યે સમબુદ્ધિ. ઇષ્ટ હોય તો પણ બરોબર છે, અનિષ્ટ હોય તો પણ બરોબર છે, બંનેને આવકારો. એનો અર્થ એ નહીં તો પછી આપણે એમાં એમાં સતત વ્યસ્ત જ રહીએ. ઇષ્ટને આપણે પકડી રાખવા માંગીએ, અનિષ્ટને બદલીને ઇષ્ટવાળું કરવા માંગીએ, એ આપણે કરતા જ હોઈએ છીએ અને બરોબર છે. વ્યવહારની અંદર એવું કરવાની જરૂર પડતી હોય છે, પણ આ લોકો એવું કરવા જાય તો પછી સમજ ના મળે ને. અને ઇષ્ટ તો કે બરોબર છે, અનિષ્ટ એ પણ બરોબર છે. તો રિસેપ્શન અંદર બધાનું સ્વાગત કરવા ઉભો છે, જ્યારે બધા પર થોડો થોડો છાંટતો જાય, એક એક ગુલાબ આપતો જાય, અંતે રીતે ઇષ્ટ અનિષ્ટ પ્રાપ્ત સમાતુલ્ય બુદ્ધિ યશામ રે સર્વસમ બુદ્ધ સર્વત્ર સમબુદ્ધ. સર્વ એટલે સર્વસ્મિન કાલે, સર્વકાળે ઇષ્ટ અનિષ્ટ એટલે અનુકૂળ પ્રતિકૂળ જે કંઈ પ્રાપ્ત થાય એના વિશે જે સમાન બુદ્ધિ ધરાવે છે. ટૂંકમાં એનો અર્થ એવો હતો કે પ્રતિકૂળ માટે પણ જે તૈયાર છે, બસ એટલું જ. એવું નથી કે આપણે પ્રતિકૂળને નિમંત્રણ આપીએ, પણ પ્રતિકૂળતા માટે પણ તૈયાર છે, અનિષ્ટ માટે પણ તૈયાર છે. સ્વામી દયાનંદજી મહારાજ પૂછે કોઈ પણ કર્મ કરતા પહેલા આ પ્રશ્ન પૂછે પોતાની જાતને કે હું નિષ્ફળતા માટે તૈયાર છું કે નહીં. આમ કર્મ કરીએ ત્યારે સફળતા માટે હંમેશા તૈયાર હોઈએ જ, અને સફળતા ન મળે એમ પણ નથી કહેતા, પણ નિષ્ફળતા માટે તૈયાર છું કે નહીં. એટલા જ માટે કે કર્મનું પરિણામનું નિયંત્રણ હું કરી શકતો નથી, અને એ સફળતામાં પરિણામ છે કે નિષ્ફળતામાં એનો નિર્ણય હું કરી શકું નહીં, અથવા એ મારા કાબુમાં નથી.
જે વસ્તુ મારા કાબુમાં નથી એને માટે સમબુદ્ધિ, જે વસ્તુ મારા કાબુમાં છે એને માટે ડિસિપ્લિન, સાવધાની. એટલે હું બોલું ચાલું ખાવા પીવું બધામાં શું એ સાવધાની, એમાં સમબુદ્ધિ નહીં, એમાં સમબુદ્ધિ એટલે સાવધાની. તમે કહો સૌબુદ્ધિ એટલે લાડુ હતા પણ ખાઈ લીધા, ભેડમી પણ ખાઈ લીધા, ફલાણું ખાઈ લીધું, જે આવ્યો એવું સૌબુદ્ધિ નહીં. ત્યાં સૌબુદ્ધિ એટલે સાવધાની. અને રિક્ષામાં દવા જે મારો નિયમ હોય એ પ્રમાણે જ થાય, જ્યાં મારો સંકલ્પ કામ લાગતો હોય ત્યાં હંમેશા નિયમ હોય, જ્યાં સંકલ્પ કામ ન લાગતો હોય ત્યાં શરણાગતિ હોય. જે વસ્તુ માટે મારી સ્વતંત્રતા ના હોય, કર્મનું ફળ એવી વસ્તુ જે ઈશ્વર સર્જન કરતો હોય, અને માટે ઈશ્વર સૃષ્ટિ વિશે શરણાગતિ, જીવ સૃષ્ટિ વિશે સાવધાની. એટલે ઈષ્ટ અનિષ્ટ બંને ઈશ્વર સૃષ્ટિ છે. ખરેખર ઈષ્ટ અનિષ્ટ જીવ સૃષ્ટિ છે. ખરેખર ઈશ્વર શું હોય છે? ઈશ્વર તો ખરે સંજોગોનું સર્જન કરતો હોય છે. એ સંજોગોને આપણે પોતે ઈષ્ટ અનિષ્ટ એ પ્રકાર નામ આપતા હોઈએ છીએ, એમ કરીને પછી એના પ્રત્યે પ્રત્યાઘાત ધરાવતા હોય હોય ને, ના આપતા હોય નથી કહેતા. આપણી પણ દરેક માણસની મર્યાદા હોય છે, સ્વામીજી અમને કઈ લાગણી છે બધું છે જ, એને માટે ઈષ્ટ અનિષ્ટ નામની આપણે માટે છે વસ્તુઓ. આપણે ઈચ્છીએ કે વસ્તુ અનુકૂળ હોય અને આપણે પ્રતિકૂળમાંથી પ્રતિકૂળતામાંથી આપણો બચાવ થાય, આપણે ઈચ્છીએ ના નથી, પણ આપણે એટલું તો સમજીએ કે આ ઈષ્ટ અને અનિષ્ટ પણ ખરેખર મેં પોતે રચેલી વસ્તુ છે. એટલે ઈશ્વર રચિત કરતો હોય છે, ઈષ્ટતા અને અનિષ્ટતાનો આકાર હું સર્જન કરું છું. બે આકાર છે ને દરેક જગ્યાએ, એક ઈશ્વર રચિત આકાર છે, બીજો જીવ રચિત આકાર છે. અને તેથી આ ઈષ્ટ અનિષ્ટ જે આકાર છે એ જીવ વડે રચાયેલો છે. એવો આકાર આ લોકો રચતા નથી, બસ આવું જ છે. ઈષ્ટ અને અનિષ્ટ નામનો કોઈ પ્રકારનો આકાર એ લોકો રચતા નથી. એટલા માટે સમબુદ્ધિ છે. આપણે ઈષ્ટ અને અનિષ્ટ કહેતા હોય તો સમબુદ્ધિ હોય ના શકે. એકવાર કોઈ વસ્તુ અનિષ્ટ જાહેર કર્યા પછી તો આપણે સમબુદ્ધિ ન ધરાવી શકીએ. ઈષ્ટ કે અનિષ્ટ એવું જાહેર કરતો જ નથી, જે છે એને ઈશ્વરને પૂરેપૂરી શરણાગતિ એમ કહી શકાય. સમબુદ્ધ અથવા એનો પણ એવો પણ અર્થ કરવામાં આવ્યો કે જે કંઈ વિષય આવતો હોય એના પ્રત્યે પણ સમબુદ્ધિ. કોઈ વિષય પ્રત્યે રાગ દ્વેષ નથી. રાગ હોય તો દોષ દર્શન એના અભ્યાસ એના સ્પૃહાયા નિરસના, ટૂંકમાં જે કંઈ રાગ મનમાં હોય દોષ દર્શન જેનું નિરાશ થતો હોય એમ સર્વત્ર સમબુદ્ધ હે. એનો અર્થ વૈરાગ્ય પણ કરવામાં આવ્યો, જે સર્વ રાગ દ્વેષથી કે વિષય વાસનાથી મુક્ત છે અથવા સર્વત્ર સમબુદ્ધ હે, એટલે કે જે કોઈ પ્રકારની અપેક્ષાઓ રાખતો જ નથી અથવા જે બધા માટે તૈયાર છે. સર્વત્ર સમબુદ્ધ હે એટલે શંકરાચાર્ય મહારાજ કે આ બધા કોને મળી શકે? આ સંન્યાસી માટે શક્ય છે. આ બધા જાતના ધર્મો જે કયા એ સંન્યાસી માટે શક્ય છે, ગૃહસ્થ માટે શક્ય નથી. કે તમે આ ગૃહસ્થ હોય અને પછી કંઈ દરકાર ના કરી તો ઘર કેમ ચાલવાનું? તો એટલે ત્યાં ગૃહસ્થ હોય એટલે એની જવાબદારી હોય, પછી આમ થવું જોઈએ આમ ન થવું જોઈએ, અમુક પ્રકારનો આગ્રહ રહેવાના જ. કોઈ પણ આગ્રહ ત્યારે ના રહે જ્યારે કોઈ પ્રકારનું નાહવાની છોડ ના હોય ત્યારે જ. અને તો એટલે સંન્યાસ એને આ પ્રકારની આ વસ્તુ સંન્યાસી માટે મુખ્ય અર્થમાં શક્ય છે. બીજા બધા માટે અમુક અંશે શક્ય છે. સર્વત્ર સમબુદ્ધ તે અરે સર્વભૂત હિતેરતા સર્વત્ર આત્મદ્રષ્ટ્યા હિંસા કારણ દ્વેષરહિતત્વાત સર્વભૂત હિતેરતા. આપણે એમને જ્ઞાન દ્રષ્ટિ બતાવે છે, એટલે જેને જ્ઞાન છે આપોઆપ આવા જ છે. સર્વત્ર સમબુદ્ધ હે સર્વત્ર સમાન રીતે રહેલા બ્રહ્મના દર્શન કરવાના કારણે વિદ્યા વિનય સંપન્ન બ્રાહ્મણે ગવિહસ્તિની ટૂંકમાં સર્વ વિશેષતા હોય નિર્વિશેષ તત્વ રહેલું છે એના દર્શન કરતા હોવાના કારણે સર્વત્ર સમબુદ્ધ સમાન બુદ્ધિ રાખનારા છે. સર્વભૂત હિતે રતા પ્રાણી માત્રના હિતમાં રત છે. એ કઈ રીતે? સર્વત્ર આત્મદૃષ્ટ્યા હિંસા ક્યારે ના હોય? જ્યારે સર્વત્ર આત્મદૃષ્ટિ હોય ત્યારે. એટલે જ કહે છે શંકરાચાર્ય પણ સર્વસ્મિન્નપી પશ્યાત્માનમ સર્વત્રોત્સૃજ ભેદાજ્ઞાનમ સર્વત્ર આત્માનમ પશ્ય આત્મન દર્શન. સર્વત્ર આત્મદૃષ્ટ્યા હિંસા કારણ દ્વેષ રહિતત્વાત. એક આત્મા જેવો છે, પોતાની જાત જ એવી છે જ્યાં કોઈ પ્રકારનો દ્વેષ નથી. અને બધી હિંસા હંમેશા દ્વેષમાંથી જન્મતી હોય. અને તો બે જગ્યાએ હિંસા ત્યારે થાય છે, દ્વેષ ત્યારે થાય જ્યારે આપણે અન્યના દર્શન કરતા હોઈએ અને જેવો જ્યારે દોષના દર્શન કરતા હોઈએ. આપણે અન્ય હોય એટલે દ્વેષ હોય એવો નિયમ નથી, ત્યાં દોષ દેખાતો તો આપણને દ્વેષ થાય. એટલે દ્વેષ થવા માટે એક તો અન્ય બુદ્ધિ પણ હોવી જોઈએ અને જોડે દોષ બુદ્ધિ પણ હોવી જોઈએ.
आत्मदृष्टि होने कारण अन्य बुद्धि पण नथी अने दोष बुद्धि पण नथी। टूंकमां एमनुं जे दर्शन छे आत्मज्ञान एनी वर्णन एने ए दृष्टिए कहेवामां आवे छे सर्वभूत हिते रताः, એટલે પ્રાણી માત્ર હિતમાં રત। એવું નથી કે પ્રાણી માત્ર સ્વામી એમનો સમય જ ક્યારે મળે, પ્રાણી માત્ર હિતમાં રત તો કોઈ દુનિયાનો કોઈ ભગવાન કરી શકે તો એ સારો, પણ એક માણસનું હિત કરવા માટે મુશ્કેલી છે। તો આ પ્રાણી માત્ર હિતમાં આલો રથ હોય તો અમને કોઈ પ્રકારનો સમય મળે જ નહીં। તો પ્રાણી માત્ર હિતમાં રત અર્થાત પ્રાણી માત્ર માટે સદભાવના સેવનારા। એવું પણ નથી કે એ લોકો બધાને કામળા વેચવા જાય વગેરે વગેરે, એમ પણ નહીં। કારણ કે તો પછી એમને એ જે પ્રકારે સંન્યાસી છે ને આ લોકો, અથવા તો આ નિરૂપાધિક બ્રહ્મના અનુસંધાને વરેલા છે, એટલે સર્વભૂત હિતર્થ અર્થાત પ્રાણીમાત્રના હિતનું ચિંતન કરનારા કે પ્રાણીમાત્રના હિતનું હિત ઈચ્છનારા। અભયમ સર્વભૂતેભ્યો મત્ત સ્વાહા, પ્રાણીમાત્રને મારા વડે અભય હો, એટલે કે મને કોઈ પ્રત્યે દ્વેષ ન હોય। અને જ્યારે દ્વેષ ન હોય ત્યારે બધા માટે સદભાવના હોય, દ્વેષ ના હોય એટલે રાગ પણ ના હોય, પણ ત્યારે બધા માટે સદવૃત સદભાવના હોય। દત્ત સર્વભૂત અભય દક્ષિણાહા, તેમણે બધા જ પ્રાણીઓને અભયની દક્ષિણા આપેલી છે, એમણે દક્ષિણા આપી છે, પ્રાણી માત્રને અભયની દક્ષિણા આપેલી છે। કૃત સંન્યાસાહા, સંન્યાસી લોકો હંમેશા સંન્યાસની દીક્ષા લે ત્યારે પ્રાણી માત્રને અભયની દક્ષિણા આપતા હોય છે। એવો વિધા સર્વસાધન સંપન્નાહ સંતઃ સ્વયં બ્રહ્મભૂતાહ, આમ સર્વસાધન સંપન્ન સ્વયં પોતે જ બ્રહ્મ છે, નિર્વિચિકિત્સેને સાક્ષાત્કારેણ સર્વસાધન ફલભૂતેને મામ અક્ષરમ બ્રહ્મૈવતે પ્રાપ્નુવંતી, આ લોકો કોઈ પ્રકારની શંકા વગર મને પ્રાપ્ત કરે, હું એમનો જે આત્મા છું એને પ્રાપ્ત કરવામાં કોઈ પ્રકારની શંકા જ નથી। તે પ્રાપ્નુવંતી મામ એવ, એ મને જે પ્રાપ્ત કરે છે તો પ્રાપ્નુવંતી એવ મામ, એ લોકો મને પ્રાપ્ત કરે જ છે, એક એવકાર છે, એટલે કે જ તે મામ પ્રાપ્નુવંતી એવ, એ લોકો મને પ્રાપ્ત કરે જ છે, અથવા તે મામ એવ પ્રાપ્નુવંતી, તે મને જ પ્રાપ્ત કરે છે। નિર્વિચિકિત્સાને એટલે એમાં કોઈ પ્રકારની વિચિકિત્સા કે કોઈ પ્રકારનો સંશય છે જ નહીં, કારણ કે બ્રહ્મભૂત એ લોકો તો બ્રહ્મભૂત અર્થાત એ લોકો બ્રહ્મ છે, અને હોવાને કારણે બ્રહ્મને પ્રાપ્ત કરવામાં કોઈ પ્રકારનો સંશય જ નથી। બ્રહ્મવેદ બ્રહ્મૈવ ભવતિ, જેમ મુંડક ઉપનિષદ કહે છે બ્રહ્મૈવ સન બ્રહ્મપ્યેતિ, બ્રહ્મ હોવાને કારણે જ બ્રહ્મને પ્રાપ્ત કરે છે ઇત્યાદિ શ્રુતિભ્યઃ। યહ વિજ્ઞાની ત્વાત્મૈવમેવ તમહિ પણ કહેવામાં આવ્યો, જ્ઞાની તમારો આત્મા જ છે। તો એક પ્રશ્ન થયો, પ્રશ્ન પૂછે છે કે ભગવાન કહે છે કે મને જ પ્રાપ્ત કરે છે, ભગવાનને કહેવાની શું જરૂર પડે, કઈ સંશય છે કે કદાચ પ્રાપ્ત નહીં કરે આવા આવા જ્ઞાની પુરુષો? એટલે આગળ શંકરાચાર્ય ભાષ્યમાં કહે છે નતો તેષાં વક્તવ્યમ કિંચિત માં તે પ્રાપ્નુવંતિ તે જ્ઞાનીત્વાત્મૈવ મે મતમ એતે ઉક્તમ નહિ ભગવત સ્વરૂપાણામ સતામ યુક્તતમત્વમ અયુક્તતમત્વમ વા વાચ્યમ। એમ શંકરાચાર્ય મહારાજ કહે છે ભગવાન આવું કહેવાની જરૂર નથી, ખરેખર એ લોકો મને પ્રાપ્ત કરે છે એને એવું કહે નહીં તો પણ ચાલે, એને આ શાસ્ત્રમાં અનુવાદ કહેવામાં આવે છે। અનુવાદ એટલે જે વસ્તુ છે એ જ કહેવી, ભગવાન કહે છે માટે પ્રાપ્ત થાય છે નહીં, પ્રાપ્ત થાય છે માટે ભગવાન કહે છે, બીજા બધામાં શું ભગવાન કહે છે માટે સ્વીકારવાનું, અહીં તો છે માટે ભગવાન કહી રહ્યા છે તે પ્રાપ્નુવંતિ મામ એવ તેષાં વક્તવ્યમ કિંચિત, આવા જે બ્રહ્મભૂત છે અને બ્રહ્મમાં જ નિષ્ઠ છે એ બ્રહ્મને પ્રાપ્ત કરે છે એ કહેવાની જરૂર જ નથી, તે મામ પ્રાપ્નુવંતિ થી, એવું ખરેખર ભગવાને કહેવાનું જરૂર છે, અર્થાત આ જે છે એ અનુવાદ માત્ર છે, અનુવાદ માત્ર। તો શા પરથી આપ કહો છો કે જ્ઞાની પુરુષો અને બ્રહ્મ પ્રાપ્ત છે એ શા પરથી કહેવાય? તો કહ્યું જ્ઞાની ત્વાત્મૈવમેવતમ ઇતિ ઉક્તમ, ભગવાને પોતે જ કહેલું છે કે જ્ઞાની તમારો આત્મા જ, આત્માને નિત્ય પ્રાપ્ત છે, આમ જ્ઞાની તો મારો આત્મા જ છે, ક્યારે મારે વિખોટો છે જ નહીં, અને તેથી એ મને પ્રાપ્ત કરવાનો હોય તો પ્રશ્ન છે ને, જ્ઞાની નિત્ય પ્રાપ્ત હોવાને કારણે મને પ્રાપ્ત કરે છે એવું કહેવાની જરૂર જ ક્યાં છે? જે નિત્ય પ્રાપ્ત છે એને પ્રાપ્ત કરવું એવું કહેવાની જરૂર નથી, અને છતાંમાં કહે છે જે છે એ વસ્તુ હકીકતનું અહીંયા કથન કરવામાં આવે છે।
ज्ञानवतान भगवत प्राप्त होते हुए युक्ततमा। तो महाराज आपे केम पहला कहू के सगुण ब्रह्म ना उपासक विषय आपे कहू के युक्ततम छे। मय्यावेश मनो एवा नित्य युक्त उपासते श्रद्धया परयोपेता तेमे युक्ततमा मतः। तो आगे तो भगवान आपे कहू सगुण ब्रह्म ना उपासकों ने उद्देश्य ने आपे ने अनुलक्ष्य ने कहू के लोग युक्ततम ले श्रेष्ठ योगी हो जे। यो आपे केम कहू आ श्रेष्ठ योगी छे आपणे एमने कहेवा जोईए ने। आ तो आपनो स्वरूप ज होवाने कारणे आपने हमेशा प्राप्त ज छे એટલે આપને પ્રાપ્ત કરવાનો પણ અમારો પ્રશ્ન નથી। એવું હોય તો એને જે શ્રેષ્ઠ યોગીઓ કહેવા જોઈએ, શા માટે આપણે પેલાને શ્રેષ્ઠ યોગીઓ કયા? એટલે એને માટે શંકરાજી મહારાજ કહે છે નહીં ભગત સ્વરૂપાણામ સદામ યુક્તતમત્વમ અયુક્તતમત્વમ વા વાચ્યમ। ભગવત સ્વરૂપાણામ સદામ જે ભગવત સ્વરૂપ જ છે એમને એ શ્રેષ્ઠ યોગીઓ અને શ્રેષ્ઠ યોગી નથી એવું એ ટૂંકમાં એમની સરખામણીનો કોઈ અર્થ જ નથી, પ્રશ્ન જ નથી। જેમ અકબર બિરબલને પૂછે કે હિન્દુસ્તાન ભારત ની અંદર નદી શ્રેષ્ઠ નદી કઈ, તો કે યમુના। બધા લોકો તૂટી પડે કે યમુના શ્રેષ્ઠ કે ગંગા શ્રેષ્ઠ છે, તો કે ગંગા તો નદી હોય તો ને નદી કહેવાય, દેવી છે એની નદી, એ બીજી નદી સરખામણી હોય જ ને એને તો। અને તેથી નદીના અડધામાં પૂછ્યું ને એટલે યમુના શ્રેષ્ઠ કે તેમ પ્રાપ્ત મંદિર છે, પ્રાપ્તકનો પ્રશ્ન હોય એમને માટે શ્રેષ્ઠનો પ્રશ્ન છે ને, અમને પ્રાપ્તકનો પ્રશ્ન છે જ નહીં, માટે એમને શ્રેષ્ઠતા કે ન શ્રેષ્ઠતા કહેવાનો અર્થ જ નથી। એટલે શ્રેષ્ઠતા કે ન શ્રેષ્ઠતા એવું કહેવાની જરૂર જેમને માટે છે જ નહીં, શ્રેષ્ઠ છે જ જેમને માટે જરૂર છે એમને માટે મેં કહ્યું કે એ યોગીઓ શ્રેષ્ઠ છે। એટલે સગુણ બ્રહ્મના ઉપાસકો શ્રેષ્ઠ યોગીઓ ભગવાન કહ્યા, એક તો અર્જુનને પ્રોત્સાહિત કરવા માટે અને જોડે જોડે આમાં જે કઠિનાઈ રહેલી છે એનો નિર્દેશ કરવા માટે, પરંતુ આ છેવટે શ્રેષ્ઠ છે એમાં તો કોઈ પ્રશ્ન છે જ નહીં। નહીં ભગવત સ્વરૂપાણામ સતામ યુક્તતમત્વમ અયુક્તતમત્વમ વા વાચ્યમ, તેથી જે ભગવત સ્વરૂપ જ છે એમાં શ્રેષ્ઠ કરે, એનાથી ઉતરતા હોય તો ભાઈ આમ તારતમ્ય હોઈ શકે, પણ જે ભગવત સ્વરૂપ છે એમાં કોઈ શ્રેષ્ઠતાનો પ્રશ્ન નથી। અને માટે ભગવાન કહે છે કે મેં એ લોકો પહેલા લોકો માટે યુક્તતમ એવો પ્રયોગ શબ્દ પ્રયોગ કર્યો। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। शङ्करं शङ्कराचार्यं केशवं बालरायणम् सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्रीगुरुभ्यो नमः। हरिः ॐ नारायणः परो व्यक्तात् अण्डमव्यक्तसम्भवम् अण्डस्यान्तस्त्विमे लोकाः सप्तद्वीपा च मेदिनी। श्रीभगवानुवाच मय्यावेश्य मनो ये माम् नित्ययुक्ता उपासते श्रद्धया परयोपेताः ते मे युक्ततमा मताः। ये त्वक्षरमनिर्देश्यम् अव्यक्तं पर्युपासते सर्वत्र गमचिन्त्यं च
कूटस्थमचलं ध्रुवम् संनियम्येन्द्रियग्रामम् सर्वत्र समबुद्धयः ते प्राप्नुवन्ति मामेव सर्वभूतहितेरताः। संयम्येन्द्रियग्रामं सर्वत्र समबुद्धयः ते प्राप्नुवन्ति मामेव सर्वभूतहितेरताः। सर्वत्र सर्वस्मिन् काले समबुद्धयः समातुल्या बुद्धि येषां तेन बुद्धिं च समानं भवति इष्टानिष्टप्राप्तौ इष्टानिष्टनि प्राप्तिमापणं जयन मन्ये बुद्धि स्वस्थता भवति अर्थात् इष्टनि प्राप्ति हर्ष अनिष्टनि प्रवेश के प्रकार प्रत्यागत मुक्त से ते समबुद्ध है सर्वभूत हितेरता प्राणी मात्रना हित मारत अर्थात जैन सर्वन अभय प्रदान करू छे। फिर ये अहिंसा व्रत पालन करना छे अहिंसा व्रत पालन सर्वन अभय प्रदान करो तो कोई हिंसा करवा कोई भय उत्पन्न करावो नहीं અને કોઈને પીડા ના પહોંચાડે એમ અહિંસાનું વ્રત જેમણે ધારણ કરેલું છે। સર્વત્ર જે સમાન દ્રષ્ટિવાળા છે સંયમ્ય ઇન્દ્રિય ગ્રામમ જેમણે પોતાની ઇન્દ્રિય જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિય અંતઃકરણ પર પ્રભુત્વ છે આવા અક્ષર કે પરમ બ્રહ્મ એની ઉપાસના કરનારો મનીષ પ્રાપ્ત કરે છે। મામેવ પ્રાપ્નુવંતી માં પ્રાપ્નુવંતી એવ મનીષ પ્રાપ્ત કરે છે મને પ્રાપ્ત કરે જ છે। न तो तेषां वक्तव्यं किंचिन मां ते प्राप्नुवन्ति इति खरेखर तो कहवानी आवश्यकता छे ज नहीं के लोग मने प्राप्त करे छे कारण के ए लोग मने प्राप्त न होय तो प्राप्त करवानो प्रश्न छे ने अंते थी पूर्ण होवे मद्रूपाः एव सन्तः अविद्यान वृत्त्या मद्रूपाः एव तिष्ठन्ति। पहला पण मद्रूपाः अर्थात ईश्वर रूप ज हता एटले के ए रीतनी उपासना हती कारण भाव थाय छे के आजे निर्गुण के अंदर विशेष तत्व की उपासना करना रहो छे सर्वेषणा निवृत्त थई जे धेने निवृत्त सर्वेषणा जेम सर्व जिसरेषणा निवृत्त थया जे का इष्टा नथी એટલે પરમાત્માને પણ પોતાની ભિન્નતા ઈષ્ટા નથી એટલા માટે પહેલેથી એ પ્રકારની ઉપાસના એ રીતે હતી કે આ પરમાત્મા આત્મ સ્વરૂપ છે। પૂર્વોપી મદરૂપાહ સંતઃ અંતેથી પહેલેથી પણ એમનો એ પ્રકારનો બુદ્ધિનો નિશ્ચય થતો હોય કે આ પરમાત્મા વાસ્તવમાં આત્મા જ છે। અગ્નિ અવિદ્યા નિવૃત્ત્યા મદરૂપાહ એવ તિષ્ઠંતિ અવિદ્યા નિવૃત્ત થતા એ મદરૂપાર્થાત ભગવત સ્વરૂપ તિષ્ઠંતિ એ રીતે એમાં નિષ્ઠ બને છે એટલે તે પ્રાપ્નુવંતિ માં એવ એ મને જ પ્રાપ્ત કરે છે એવું કહેવાની જરૂર નથી અહીંયા શંકરાચાર્ય કહે ન તો તેષાં વક્તવ્યમ किंचित मां ते प्राप्नुवन्ति इति। हाँ ईश्वर प्राप्त करने विषय होने दिन उपासना थती हो तो प्राप्त थाय से कि नहीं प्रश्न रहे हो ईश्वर के प्राप्त विषय हो ए प्रकार की उपासना नहीं होने कारण इमने प्राप्त करे एवं कहवा आवश्यकता नहीं। ज्ञानित्वात्मे मे मत विधि उक्तम साबदी कहो भगवान के पहले से आपना आपना स्वरूप ना था ज्ञानित्वात्मे मे मतम હવે પોતે સાતમા અધ્યાયમાં કહું કે જ્ઞાની તમારો આત્મા જ છે અને હું એનો આત્મા છું આત્મા અર્થાત મારું પોતાનું સ્વરૂપ એટલે ક્યારેય કોઈ અંતર જ નથી એવું કહેવાય ગયું છે આગળ નહીં ભગવત સ્વરૂપાણામ સતામ જે ભગવત સ્વરૂપ સતામ ભગવત સ્વરૂપ છે અથવા જે સંત પુરુષો ભગવત સ્વરૂપ છે યુક્તતમત્વમ અયુક્તતમત્વમ વા વાચ્યમ એમને કોઈ પ્રકારની સરખામણી કે એ લોકો મોટા યોગી છે ઓછા યોગી છે વગેરે એવું કહેવાનો પ્રશ્ન છે જ નહીં। યોગી એટલે જોડાયેલા આમ ભગવાન સાથે જોડાણ કયા પ્રકારનું છે કોઈ ભગવાન સાથે સારી રીતે જોડાયેલો છે ઓછી સારી રીતે જોડાયેલો છે એવો પ્રશ્ન ક્યારે ઉપસ્થિત થાય ભગવાન જ્યારે ભિન્ન વિષય હોય અને એ સાથે જોડાણનો કંઈ પ્રશ્ન હોય પણ યોગ એટલે જોડાણનો પ્રશ્ન આવતો જ નથી ભગવાન જ્યારે આત્મા જ હોય ત્યાં જોડાવાનો ક્યાં પ્રશ્ન આવ્યો એટલે ભગવાન કહે ખરેખર એમના માટે યુક્તતમાહ અયુક્તતમાહ શ્રેષ્ઠ યોગી કે શ્રેષ્ઠ નહીં એવા યોગી એવું કહેવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી। એટલે અમે કહ્યું આગળ કે સગુણ બ્રહ્મ ઉપાસકો માટે કહ્યું કે યુક્તતમે મતા યુક્તમાહ એ મારા મત પ્રમાણે યુક્તતમ કે શ્રેષ્ઠ યોગીઓ છે કારણ કે આ લોકો કઈ યોગી કે એવી સરખામણી માટે ઉપલબ્ધ નથી
કે એ પ્રકારે સરખામણીનો વિષય નથી બનતા. એટલે ટૂંકમાં કહેવાનો ભાવ અર્થ એ છે કે આગળ કહેવામાં આવ્યું કે તે તેમે યુક્ત તમામ હતા. આમ સગુણ બ્રહ્મ ઉપાસકો માટે એ યુક્તતમ કે શ્રેષ્ઠ યોગી કહેવામાં આવ્યું, છતાં પણ એ નિર્ગુણ ઉપાસકોની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નથી, છતાં પણ બીજા બધા યોગીની દ્રષ્ટિએ શ્રેષ્ઠ છે એમ કહેવામાં આવ્યું. અને સાથે એમ પણ કહેવામાં આવ્યું કે મેં શ્રેષ્ઠ કહેવાનો હેતુ એનામાં રુચિ ઉત્પન્ન કરવા માટે, અર્જુનને પ્રોત્સાહિત કરવા માટે હતો. અર્થાત કંઈ સગુણ ઉપાસના અને નિર્ગુણ ઉપાસનાની સરખામણી થતી હોય અને એકને બીજા કદાચ ચડાયેલી જાહેર કરવામાં આવતી હોય એવો કોઈ પ્રશ્ન છે જ નહીં, કારણ કે એ બે એકબીજાની કોઈ સ્પર્ધાત્મક નથી, આ બે ભિન્ન ભિન્ન માર્ગ નથી. સગુણ ઉપાસના અને નિર્ગુણ ઉપાસના આ પ્રકારનો ક્રમ હોવાના કારણે એકબીજા કદાચ ચડિયાતું કે ઉતરતું એ પ્રકારની સરખામણી હોય ન શકે. તો શા માટે ભગવાન આપે છતાંય પેલા લોકોને શ્રેષ્ઠ કેમ કહે? શ્રેષ્ઠ તો અમને કહેવા જોઈએ, તો પેલા લોકોને કેમ શ્રેષ્ઠ કહે? તો કે એનું કારણ છે એ ભગવાન આગળ સમજાવે છે પાંચમો શ્લોકથી. અક્ષરોપાસનસ્ય દુષ્કરત્વાત્ ઉપાસનાંતરસ્ય સુકરત્વાત. અક્ષરની કે અવિનાશી પરમાત્માની ઉપાસના દુષ્કરત્વાત, દુષ્કર છે, કઠિન છે. પેલી ઉપાસના પ્રમાણમાં સુકર એટલે કે સરળ છે, ઓછી કઠિન છે, એટલા માટે એને શ્રેષ્ઠ કહેવામાં આવે એ પાંચમા શ્લોકમાં કહે છે. ક્લેશોધિકતરસ્તેષાં અવ્યક્તાસક્તચેતસાં અવ્યક્તા હિ ગતિર્દુઃખમ દેહવદ્ભિરવાપ્યતે. ક્લેશ અધિકતર તેષામ અવ્યક્તાસક્ત ચેતસામ, તેષામ અવ્યક્તાસક્ત ચેતસામ ક્લેશ અધિકતર. અવ્યક્તમાં જેનું ચિત્ત આસક્ત થયું છે એમનો ક્લેશ વધારે છે, અર્થાત એ વધારે દુષ્કર ઉપાસના છે. એટલા માટે શા માટે એવું છે? અવ્યક્તા હિ, કારણ કે અવ્યક્તા ગતિ દેહવદ્ભિ દુઃખમ અવાપ્યતે. દેહમાં અભિમાન ધરાવનારા માટે જે અવ્યક્ત અર્થાત નિર્વિશેષ જે ગતિ છે કે ધ્યેય છે એ બહુ જ કઠિનાઈથી પ્રાપ્ત થાય છે. દેહમાં અભિમાન ધરાવનારા માટે એ અત્યંત કઠિનાઈથી પ્રાપ્ત થઈ હોવાના કારણે એ વધારે દુષ્કર છે. માટે હે અર્જુન, મેં પેલી સગુણ ઉપાસનાને શ્રેષ્ઠ કહી. કહે છે ભાષ્યમાં, કિંતુ ક્લેશ અધિકતર યદ્યપિ મત્કર્માદિપરાણાં ક્લેશ અધિક એવ ક્લેશ અધિકતરસ્તુ અક્ષરાત્મનાં પરમાર્થદર્શિનાં દેહાભિમાન અપરિત્યાગ નિમિત્તઃ. દેહાભિમાન પરિત્યાગ નિમિત્તઃ અવ્યક્તાસક્ત ચેતસાં અવ્યક્તે આસક્તં ચેતઃ યેષાં તે અવ્યક્તાસક્ત ચેતસઃ તેષાં અવ્યક્તાસક્ત ચેતસાં અવ્યક્તા હિ યસ્માદ યા ગતિઃ અક્ષરાત્મિકા દુઃખમ સા દેહવદ્ભિઃ દેહાભિમાનવદ્ભિઃ અવાપ્યતે. અતઃ ક્લેશ અધિકતર અક્ષરોપાસકાનાં યદ્વર્તનમ તદુપરિષ્ટાદ્વક્ષ્યામઃ. પણ કિંતુ ક્લેશ અધિકતર, સમજાવ્યું તે પ્રમાણે આ લોકોનો ક્લેશ અધિક છે. ક્લેશ તો છે, ટૂંકમાં ભગવાન ભજન કરવામાં ક્લેશ તો રહેલો છે. અધિકતર એટલે કે વધારે અધિક અધિક ક્લેશ રહેલો છે. ક્લેશ છે એટલું જ નહીં પણ અધિક ક્લેશ રહેલો છે. ત્યારે આમાં અધિકતર વધારે અધિક ક્લેશ રહેલો છે. પૂર્વેશામાં
विषय व्याहृत्य सगुण ब्रह्मणि मन आवेश सततम पैदापन कहू मैय आवेश मनोयवाम सगुण ब्रह्म उपासक से बात करी मैय आवेश मनोयवाम जे लोगो मारवा मन ने आविष्ट करे प्रविष्ट करे नित्य युक्ता श्रद्धया परया उपेता आ विशेषण क्या दरेक दरेक वस्तु घणो क्लेश करना विषय व्य आवृत्य सगुण ब्रह्मणी मन आवेश तो मारा मा जेनु मन आविष्ट थयुं छे मारा माटे सगुण ब्रह्म मा छतां पण परम सगुण ब्रह्म मा ईश्वर मा के रूप के गुण वाला भगवान मा पण मन ने प्रविष्ट करवा माटे मन ने केन्द्रित करवा माटे एने बीजे बधा विषयों निवृत्त करवुं पड़े एनो ज महान क्लेश छे ने એટલે મનનો જે સ્વભાવ છે કે વિષયોની અંદર એને ભ્રમણ કરવું એવા મનને પોતાના સ્વભાવમાંથી વાળવું પડે નિવૃત્ત કરવું પડે અને ભલે કે ભગવાન જે સગુણ રૂપ છે જે આપણે જેની આપણે ઉપાસના કરતા હોઈએ ધ્યાન કરતા હોઈએ પૂજન કરતા હોઈએ એમાં કદાચ મન પરોવવું એટલું બધું અઘરું ન હોય પેલા કરતા છતાંય પણ એમાં મન પરોવવા માટે આપણા મનને બીજી બધું નિવૃત્ત કરવું પડે મહાન ક્લેશ છે મનની સ્વાભાવિક પ્રવૃત્તિ હંમેશા પાણીની જેમ પ્રવૃત્તિ હોય તેમ જેમ વહી જવું નીચેના સ્તર પર તેમ મનની પણ પ્રવૃત્તિ છે બહાર વહી જવું વિષયોનું ચિંતન કરવું પોતાને લાગણીને વશ થઈ જવું વગેરે વગેરે આવું આવું મનની સ્વભાવ મનનો સ્વભાવ છે અને તેથી મનના એ સ્વભાવ તેને નિવૃત્ત કરીને આપણો ઈષ્ટ જે કે ધ્યેય વિશે હોય એ ધ્યેય વિશે મને સ્થાપિત કરવું મહાન ક્લેશ રહેલો છે પછી મહિયા આવે શમનો એવમ નિત્ય યુક્તા નિત્ય યુક્તા એટલે કે સતતમ તત્કર્મ પરાયણત્વે છે નિત્ય યુક્તા એટલે સતત ભગવાનની સેવામાં જ રત છે યોગ્યો ઈશ્વરની સેવામાં કર્મ પરાયણત્વે છે આમ સતત કર્મમાં પરાયણ તો હોવું પણ ઈશ્વર સમર્પિત ભાવના સતત જાળવી રાખે એ માટે પણ આપણા મનની બીજી બીજી ભાવનાઓ જે છે એ ભાવનાઓથી મનને મુક્ત કરીને આ એક ભાવનામાં સતત એને જોડવું પડે એક તો ચિત્ત જે બીજા બધા વિષયોનું ચિંતન કરતો નામ ચિત્ત બીજા વિષયોનું ચિંતન કરનારા ચિત્તને એમાંથી નિવૃત્ત કરીને ઈશ્વરના ચિંતનમાં કે ધ્યાનમાં જોડવું પડે પછી આપણું મન જે અનેક પ્રકારની ભાવનાઓ કરતું હોય એ બધી ભાવના મુક્ત કરીને એને ઈશ્વરાર્પણ કે ઈશ્વરની સેવાની ભાવનામાં એને વળી પાછું કેન્દ્રિત કરવું પડે શ્રદ્ધયા પરયોપેતા પરમ શ્રદ્ધા આમ આપણી શ્રદ્ધામાં પરમ પરમ એટલે કે સાત્વિક શ્રદ્ધા એ શ્રદ્ધામાં ડગીનારો મન હોય એને વળી પાછી શ્રદ્ધામાં સ્થાપિત કરવું પડે સતત પ્રયત્ન છે ભગવાનનું ભજન કરવું એટલે આપણને એમ કે બસ કંઈ બેચારામાં નામ લીધું કરે બેચારા માવા ફેરવી દીધી કે થોડા પાઠ કરે બરાબર છે પણ આ ભજનની ઉત્કૃષ્ટ કક્ષાની વાત કરે છે ભગવાન એમાં પણ અધિક ક્લેશ છે ક્લેશ તો ખરો જ આમે જીવનો ક્લેશ જ છે એ તો ખરો જ જાણે એમાં પ્રશ્ન નથી એવું નથી કે વિષયોના ચિંતનમાં ક્લેશ નથી કે બીજી બધી ભાવનામાં ક્લેશ નથી ક્લેશ તો બહુ છે પણ બીજું કશું નહીં તો મનને આપણે એના પર મનને મનનું નિયંત્રણ કરવા પૂરું પ્રકારનો ક્લેશ નથી મનને બહુ ક્લેશ થતો હોય બિચારા વારંવાર નિરાશા સાંભળતી હોય વારંવાર સંઘર્ષ થતો હોય વારંવાર બધું થતું હોય એટલે જીવનમાં કે એ ક્લેશ ના હોય તો ભગવાનના ભજનની શું કામ ચિંતા કરીએ આપણે ખરેખર તો આ બધી વસ્તુઓ જીવનમાં ક્લેશમાંથી મુક્ત થવા માટે જ છે એટલે ક્લેશ ન હોય તો પ્રશ્ન નથી ના એ તો જીવનમાં ક્લેશ તો આમાં અધિક ક્લેશ છે અને પેલામાં અધિક અત્યારે ક્લેશ છે એટલે તોય પણ એ ક્લેશથી મન ટેવાઈ ગયું છે અને તેથી હજી એ કરવામાં એને એટલી મુશ્કેલી નથી પડતી જેટલું એમાં નિવૃત્ત કરીને ભગવત ભજનમાં કેન્દ્રિત કરવા પડે છે અને તેથી અધિક ક્લેશ કરો એ શંકરાચાર્ય કહ્યું યદ્યપિ મત્કર્માદિપરાણામ ક્લેશ અધિક હેવ ટૂંકમાં મત્કર્માદિપરાણ મત્કર્મકૃત મત પરમ મત ભક્ત સંગવર્જ એમ તો ભગવાન અહીંયા શંકરાચાર્ય કહે છે કે ભગવાન કોઈ મારો ભક્ત કેવો હોય છે મત કર્મ કૃત જે સતત મારે માટે જ કર્મ કરતો હોય મત પરમ મને જ જીવનું પરમ ધ્યેય માનતો તો ઈશ્વરનું ઈશ્વર જો પરમ જીવનું ધ્યેય જીવનું પરમ ધ્યેય હોય તો બીજી કોઈ જગ્યાએ એસણ આપણે રહે જ નહીં મત ભક્ત મારો જે ભક્ત હોય એને બીજે કંઈ આસક્તિ નથી આ રીતે પણ ભગવાન ભજન કરવામાં અધિક ક્લેશ છે એવા એમાં પણ ટૂંકમાં આપણી બધી મનની સ્વાભાવિક વૃત્તિઓને વાળવાની આપણા વ્યક્તિત્વમાં સમગ્ર પરિવર્તન કરવાની અને એ વ્યક્તિત્વનું કેન્દ્ર રાખવું
ઈશ્વરાભિમુખ કરવાની જે વસ્તુ છે એનું નામ ભગવાનનું ભજન. તો એમાં પણ ઘણો ક્લેશ આવે છે. ટૂંકમાં સ્વભાવને બદલવો એ જરાય પણ સરળ નથી, ઘણો ક્લેશ માંગેલા છે. જોકે સ્વભાવ નહીં બદલવામાં ક્લેશ ઘણો જ છે ને, પણ સ્વભાવ નહીં બદલવાથી જો ચાલતું હોતો તો પ્રશ્ન છે જ નહીં. સ્વભાવ નહીં બદલવામાં તો ક્લેશ છે જ. સ્વભાવ બદલવામાં એવું છે ને કે યત્ત દગ્રે વિષમિવ પરિણામે અમૃતોપમમ. આ ક્લેશ કેવો છે કે શરૂઆતમાં વિષ સમાન કે કડવો લાગે પણ પરિણામે અમૃત સમાન નીવડે. માટે આ ક્લેશ એ પ્રકારનો છે. પેલો ક્લેશ તો હંમેશનો ક્લેશ છે, સંસારમાં જે અનરત છે એને હંમેશનો ક્લેશ છે. વિષયેન્દ્રિય સંયોગાત યત્ત દગ્રે અમૃતોપમમ પરિણામે વિષમિવ, એ પરિણામ વિષ સમાન છે. એટલે મને નિવૃત્ત કરવાનો પ્રશ્ન જ નથી, કરવું જ જોઈએ. પણ એ પણ અત્યંત ક્લેશ વાળું છે. એટલે કહ્યું ક્લેશ અધિક એવા ક્લેશ હે અધિકતરસ્તુ, પરંતુ અક્ષર અવ્યક્તાસક્ત ચેતસામ અક્ષરાત્મનામ પરમાર્થદર્શિનામ દેહ અભિમાન પરિત્યાગ નિમિત્ત ક્લેશ હે. તો પેલામાં એક બીજો વધારનો ક્લેશ છે પાછો. આ બધું પેલામાં કરવાનું છે, અવ્યક્તની ઉપાસના કરવા માટે આ બધું કરવું જ જોઈએ. પણ એમાં એક વધારાનો ક્લેશ કયો છે, દેહ પરિત્યાગ નિમિત્તો ક્લેશ હે. અવ્યક્ત ની ત્યારે ઉપાસના કે ચિંતન થઈ શકે જયારે મારા દેહમાં અહંભાવ થી હું મુક્ત થયો ત્યારે. જે કોઈ ક્ષણે ક્યારે પણ અવ્યક્ત કે અક્ષર પરમાત્માનું ચિંતન કરવા માટે આ દેહાભિમાન થી મુક્ત થતો થઈ શકે. સાકાર અધીર આત્મની યાવદ અસ્તિ, સાકાર અધીર બ્રહ્મણી તાવદ અસ્તિ. કહે છે જ્યાં સુધી આત્માને સાકાર માનવામાં આવે ત્યાં સુધી બ્રહ્મને પણ સાકાર માનવામાં આવતો જાય છે. ભલે ને ગમે તે આખી દુનિયાના બધા ધર્મો કે અમે તો નિરાકાર ઈશ્વરને સ્વીકારીએ છીએ, એ વાતો જ છે, બધી વાત શક્ય જ નથી. મન નિરાકારનું ચિંતન કરી શકે શક્ય છે જ નહીં. ભલે આકાર એટલે કોઈ રૂપ વિશેષ ના હોય એવું ચિંતન ના કરે, છતાંય પણ ફાધર ઇન હેવન્સ કંઈ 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 પ્રકારનું ચિંતન હોય કે મારા પિતા છે ને આ છે ને તે છે ને ઈશ્વર છે, એ કોઈક પ્રકારનો ગુણ કે વિશેષણ તો આપણે મનને એને અર્પણ કરવું જ પડે, તો જ મન એનું ચિંતન કરી શકે. એ સિવાય ચિંતન કરવું શક્ય જ નથી. એટલે એમનો નિરાકાર ઈશ્વરનો અર્થ એવો થયો કે એ ઈશ્વરને કોઈ રૂપ નથી એટલે કે એને શરીર નથી. પણ નિરાકારનો અર્થ નહીં કે એને કોઈ વિશેષણ નથી. એ બધા દ્વૈતી લોકો છે, સવિશેષ ઈશ્વરને સ્વીકારતા હોય. અને તેથી જ્યાં સુધી આત્માને સાકાર માનવામાં આવતો હોય, અને આત્માને ક્યારે સાકાર માનવામાં આવે, જ્યાં સુધી દેહને આત્મા માનવામાં આવતો હોય ત્યાં સુધી. આમ જ્યારે હું એવા ખ્યાલ જ્યારે કરું મારા વિશે, ત્યારે એ હું એટલે એક સાકાર કોઈ વિશેષવાળી કે રૂપ ગુણવાળી એ પ્રકારની હસ્તી, એ પ્રકારનો જયારે મનમાં ખ્યાલ હોય ત્યારે હું કોઈ દિવસ એના વડે નિરાકાર ઈશ્વરનો ખ્યાલ કેમ કરી શકું. અરે જ્યાં સુધી આત્માને નિરાકાર જાણવામાં આવ્યો નથી ત્યાં સુધી એ નિરાકાર ઈશ્વરની ઉપાસના મુશ્કેલ છે. એટલે જ આ કહેવામાં આવ્યું કે દેહાભિમાન છે ત્યાં સુધી ઈશ્વર સગુણ બ્રહ્મની ઉપાસના, દેહવાળા ઈશ્વરની ઉપાસના. એ દેહાભિમાન મુક્ત થયા પછી દેહ રહીત જે ઈશ્વર છે એની ઉપાસના. એટલે કહ્યું કે દેહ અભિમાન પરિત્યાગ નિમિત્ત ક્લેશ અધિકતર કોને માટે, અક્ષરાત્મનામ પરમાર્થદર્શિનામ. પરમાર્થદર્શન, પરમાર્થદર્શન એટલે જે વ્યવહારિક દર્શન છે એનાથી અતીત. ટૂંકમાં ત્યારે જ આપણે અવ્યક્તનું ચિંતન કરી શકીએ જ્યારે આપણું મન આ જે વ્યવહાર જે છે એ વ્યવહારોથી મુક્ત થઈ શકે. તો જ આ શરીરનો પણ વ્યવહારને જ અંતર્ગત શરીરમાં પણ સમાવેશ થઈ જાય. અને તેથી આ જગતની બધી વ્યવહાર છે અને દેહના અભિમાન જન્મતા છે કે ખ્યાલ હોય એ બધા મન જયારે મુક્ત થાય ત્યારે જ અવ્યક્તનું ચિંતન કરી શકે, ના કરી શકે. એવો કોઈ હોય અવ્યક્ત આસક્ત ચેતસામ, અવ્યક્તે આસક્તમ ચેત હે યેષામ, તે અવ્યક્ત આસક્ત ચેતા. તો કોઈકનું મન અવ્યક્તમાં આસક્ત થઈ ગયું હોય, ટૂંકમાં કોઈ કારણસર, કોઈ કારણસર બસ એના મનમાં અવ્યક્ત એટલે કે એ નિર્ગુણ કે નિર્વિશેષ પરમાત્મા આસક્તિ હોય, તો એ માણસને કે એ વ્યક્તિને બહુ જ મુશ્કેલ પડે એ અવ્યક્તનું ચિંતન કરવાનું. કોઈ ધારો કે વ્યક્તનું ચિંતન ના કરી શકતો કોઈ પણ કારણસર, એનામાં એવી કોઈ પ્રકારની એટલે ઘણી વાર હોય કે આપણે સાકાર કે સગુણ કે એનું ચિંતન ના કરી શકીએ, રુચિ ના હોય ગમે ગમે હોય. અને અવ્યક્તનું ચિંતન કરવા ઈચ્છતો હોય પરંતુ જ્યાં સુધી દેહાભિમાન છે ત્યાં સુધી એ અત્યંત કઠિન છે. અક્ષરાત્મનામ પરમાર્થદર્શિનામ દેહાભિમાન પરિત્યાગ નિમિત્ત. અક્ષર અવિનાશી પરમાત્મા જે છે, જે પારમાર્થિક તત્વ છે, એનું ધ્યાન કરવા માટે, અનુસંધાન કરવા માટે દેહમાં અભિમાનનો ત્યાગ કરવાનો બી એક અધિકતર ક્લેશ છે.
क्योंकि मुझे भगवान पोते जनु कारण समझा जो भी पंक्ति में अव्यक्ता ही है लेकिन अस्मात कारण के अव्यक्ता गति ही अक्षरात्मिका गति ही अव्यक्त अक्षरात्मिका अक्षर के परमात्मा ने प्राप्त करवारो मुझे गति से गति न होता जी धे दुखम देहवत भी अवाप्य रे सा देहवत भी देहाभिमानवत भी दुखम लेक दुखे न अवाप्य रे ये गति ले क्या धे देहाभिमान धरावधार माटे अत्यंत कठिन आदि प्राप्त है अब ना था योग न थी संन्यासस्तु महाबाहो दुखमाप्तम अयोगत है भगवान ने कहू क्या संन्यास ले पड़े संन्यास न से पड़े क्या है ये प्रकार नो संन्यास जैसे ये योग थी जहाँ से अंतःकरण में शुद्धि ने निश्चय न आवे त्यां से बहुत दुख बहुत मुश्किल है ये पर भगवान यही जाइए कह रहा है संन्यासस्तु महाबाहो એટલે કર્મયોગ ને સંન્યાસ સંદર્ભમાં જે કહેવામાં આવેલું એવી જ વસ્તુ ભગવાન અહીંયા આગળ સગુણ અને નિર્ગુણ ઉપાસના સંદર્ભમાં કહી રહ્યા છે કર્મયોગ એટલે સગુણ ઉપાસના અને સંન્યાસ એટલે નિર્ગુણ ઉપાસના હવે એક સામાન્ય સમજ કહી શકાય એમનો કર્મયોગ એટલે મારે કર્મ કરવું કર્મયોગ એટલે ઈશ્વરની ઉપાસના જેમાં કર્મ મહત્વનો ભાગ ભજવતો હોય કે એ ઈશ્વરની ઉપાસના વાળાનું નિમિત્તભૂત બનતું હોય એવા એના માટે એને કર્મયોગ કહેવામાં આવે યોગ એને જ કહેવાય જે આપણે ઈશ્વર સાથે જોડનારો હોય અને સંન્યાસ એટલે જે સૌથી અતિરિક્ત એક પારમાર્થિક તત્વ છે એનું અનુસંધાન એટલે જ કહ્યું કે સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમ અયોગતઃ એટલે ત્યારે ભગવાને કહેલું સંન્યાસ કર્મયોગસ્ય નિશ્રેયસ કરાવહો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગ વિશિષ્યતે પાંચમા અધ્યાયમાં ભગવાને કહેલું કે અર્જુન કર્મયોગ અને સંન્યાસ બંને નિશ્રેયસ અર્થાત મોક્ષને પ્રાપ્ત કરાવનારા છે છતાં આપણા બેમાં હું સંન્યાસ કરતા કર્મયોગ ને વધારે ચડિયા તો માનું છું અધિકારીને ધ્યાનમાં રાખીને કહેવામાં આવે છે એવું નથી કે સંન્યાસ કરતા કર્મયોગ ચડિયા તો હોય કર્મયોગ સંન્યાસનું સાધન છે પણ જ્યાં સુધી સંન્યાસ મળેની પરિપક્વતા ન આવી હોય ત્યાં સુધી કર્મયોગ એ વધારે ચડિયા તો છે અર્થાત એને છોડવાના જોઈએ अव्यक्ता ही यस्मात् या गति ही अक्षरात्मिका दुखम दुखेन कृच्छ्रेण महान दुख संताप थी प्रयत्न थी सा देहवत भी देहाभिमान भी अवाप्यते अंदे थी अतः देहाभिमान त्यागात् अतः क्लेश है अधिकतर है अर्थात आ उपासकों पास थी દેહના અભિમાનનો ત્યાગ કરવાનો બી એક વધારે અપેક્ષા રાખવામાં આવે છે પેલા પાસે મોટી અપેક્ષા રાખવામાં આવે જ છે સગુણ બ્રહ્મના ઉપાસકો પાસે પણ ઘણી અપેક્ષા રાખવામાં આવે છે અમારે ઘણો ક્લેશ છે પણ આ લોકો પાસે એક વધારે અપેક્ષા રાખવામાં આવે છે કે દેહના અભિમાનનો ત્યાગ થવો જોઈએ એના માટે કહ્યું અધિકતર ક્લેશ છે તો જે લોકો દેહાભિમાનનો ત્યાગ કર્યો છે અને એ અક્ષરની ઉપાસના કરનાર એ કેવા હોય એટલે કે અક્ષરોપાસકા નામ નિર્વર્તનમ તદુપરિષ્ટાદ વક્ષ્યામઃ છેલ્લા વાક્યમાં કહ્યું કે અક્ષર એટલે નિર્વિશેષ પરમાત્મા જે ઉપાસકો છે એમનું વર્તન કેવું છે એમને લક્ષણ કેવા છે ઉપરિષ્ટાદ વક્ષ્યામઃ એ પાછળથી કહીશું પાછળ એટલે તેરમા શ્લોકથી કહીશું ટૂંકમાં હો પછી આ પાંચમા શ્લોકથી માણીને એટલે છઠ્ઠાથી માણીને બારમા આ જે શ્લોક છે સાત શ્લોકમાં ભગવાન સગુણ ઉપાસનાનું નિરૂપણ કરે છે તેરમાંથી માણીને ઓગણીસમાં એટલે વીસ સુધી ઓગણીસમાં સુધી નિર્ગુણ બ્રહ્મના જે ભક્તો છે એમાં નિષ્ઠ છે એના લક્ષણનું વર્ણન કરશે અને વીસમાં શ્લોકમાં સાધનો સાધક માટેનું વર્ણન કરશે આ પ્રકારની અહીંયા યોજના છે કહે છે મધુસૂદનજી સર્વકર્મ સંન્યાસમ કૃત્વા કુરુમ ઉપસૃત્ય વેદાંત વાક્યાનામ તેન તેન વિચારેણ તત્તદ ભ્રમ નિરાકરણે મહાન પ્રયાસ પ્રત્યક્ષ સિદ્ધ હે અરે આમાં શું બોલો પ્રયાસ કોઈ પૂછે છે કે નિર્ગુણ બ્રહ્મનું અનુસંધાન કે વડે શાસ્ત્રનું શ્રવણ મનન એમાં વળી પ્રયાસ ક્યાં છે એમાં કયો અધિકતર ક્લેશ એ કહે છે સર્વકર્મ સંન્યાસમ કૃત્વા ગુરુમ ઉપગમ્ય ઉપસૃત્ય બધા જ કર્મનો ત્યાગ કરીને કર્મ એટલે બધી જવાબદારીનો એટલે કે બધા પ્રકારના આગ્રહોનો એટલે કે બધા પ્રકારની માંગણીનો કે બધા પ્રકારના અધિકારનો બધા અધિકાર છોડી દેતા એને બધા સર્વકર્મ સંન્યાસ એટલે બધા અધિકાર છોડી દેતા કોઈ અધિકાર રાખ્યો નથી એનો અર્થ એ કે હવે કોઈ જગ્યાએથી એને કોઈ બીજી
कोई सलामती माटेने एवी कोई अपेक्षा नथी, छोड़ी दीधी। समझो कर्म संन्यास नो अर्थ आपणे भले समजतो होय कर्म नो त्याग, खरेखर तो अधिकार नो त्याग छे। हवे मने कोई अधिकार न चाहिए, मने अधिकार नो त्याग कृत्वा गुरु उपसृत्य गुरु पासे जाऊं वेदांत वाक्यानां तेन तेन विचारेण वेदांत श्रवण करूं। श्रवण कर शू करवा साधे साधे तेन तेन विचारेण तत्त भ्रम निराकरण। ये जेम जेम श्रवण करता जाइए तेम तेम मन में जे एक ए भ्रम छे ए भ्रम नु निराकरण करवानो। कहे छे के महान प्रयास है प्रत्यक्ष सिद्ध एमने माटे आप ए कहे छे आज मानो महान प्रयास रहेलो छे ए बहु जाणीती वस्तु छे। ततः क्लेश है अधिकतर है तेषां इति उक्तम मते थी एमने माटे अधिक क्लेश छे एवं कहेवामां आवे। यद्यपि एकमेव फलम तथापि ये दुष्करेण उपायन प्राप्नुवन्ति तदपेक्षा सुकरेण उपायन प्राप्नुवन्तः भवन्ति श्रेष्ठा इति अभिप्राय है। यद्यपि एकमेव फलम टुकमा मधुसूदन जी ये प्रकार क्या मांगे थे कि बंधनु फल तो एक अच्छे सगुण उपासना तो मैं करो कि निर्गुण उपासना करो भगवान तो प्राप्त थाय फल एक अच्छे। तो पछी चढ़िया तो कौन है के उतर तो कौन है।